દિવ્ય જ્ઞાન હૃદય પ્રકાશિત. હરે કૃષ્ણ એવરીવન, સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુ તરફથી સ્વાગત કરું છું. આપણે મળી રહ્યા છીએ લેવલ 1 બેચ અને 11મો અધ્યાયની ચર્ચાઓ કરવા માટે. તમારું હૃદયપૂર્વક સ્વાગત છે. શરૂઆત કરીશું. તમારી સામે શ્રી શ્રી રાધા ગોવિંદજીના દર્શન થઈ રહ્યા છે ને? પરેશ પ્રભુ બરાબર છે ને? થેન્ક યુ. તો શરૂઆત કરીશું શ્રી શ્રી રાધા ગોવિંદજીના આશીર્વાદ લઈને, અર્જુનજીના ચરણોમાં વંદન કરીને, ભગવાનના શાશ્વત ભક્ત શ્રી પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીએ, પરમ પૂજ્ય જયાપતાક સ્વામીજી મહારાજ પરમ કૃપાળુ નામાનિક સદાસ પ્રભુજીના ચરણોમાં વંદન કરી મંગલાચરણથી શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગર જાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણા કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમો ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિન ઇતિ નામિને. નમસ્તે સરસ્વતી દેવી ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત દેશ તારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ દંડવત પ્રણામ. શોભા માતાજી, જયેશ ડોડિયાજી, ફૂલ પટેલજી, હરે કૃષ્ણ એવરીવન. સ્વાગત છે તમારું બધાનું હૃદયપૂર્વક. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી, સ્વાગત છે, વેલકમ. હરે કૃષ્ણ દંડવત પ્રણામ. દંડવત પ્રણામ, વેલકમ. જય રાધા માધવ. પ્રભુજી, હાજી બોલો ભાવના માતાજી. હું ખાલી સાંભળી સાજે તો ચાલશે ને? આ બેસી નહીં શકું ઓનલાઈન. હા ચાલ ચાલ ચાલ, કોઈ વાંધો નહીં, ચિંતા નથી, કામ છે. કઈ વાંધો, ઇટ્સ ઓકે. જેનાથી પોસિબલ હોય એ વિડીયો ઓન રાખજો, બરાબર છે? જેનાથી શક્ય હોય તે વિડીયો ઓન રાખો, બેટર છે. અને શરૂઆત કરીશું 11મા અધ્યાયની ચર્ચા. આપણે જો 10 અધ્યાય ભગવદ ગીતાના કમ્પ્લીટ કરી લીધા છે. માઇક મ્યુટ કરી દેજો, જેનું પણ માઇક બેકગ્રાઉન્ડમાં ચાલુ હોય પ્લીઝ. અમરીશજી આવી ગયા છે, વેલકમ પ્રભુ, થેન્ક યુ. પોસ્ટ બનાવી દઉં છું તમને. ઓકે, તો તમારી સામે એક સુંદર મજાનું પિક્ચર છે. બોલો કયો પ્રસંગ છે? દામોદર લીલા. કઈ લીલા છે? માતાજી વિશ્વ માટી ખાધી હતી ને, અને વિશ્વ ઓલા મોઢામાં વિરાટ સ્વરૂપ બ્રહ્માંડ દર્શન. બ્રહ્માંડ દર્શન, મોઢામાં બ્રહ્માંડ દર્શન.
વિરાટ સ્વરૂપ તો આજે જોવાનું છે. અહીંયા ભગવાન જે બતાવે છે યશોદા માતાજીને, એ બ્રહ્માંડ દર્શન કરાવી રહ્યા છે. બરાબર. શું કામ આ વારંવાર પૂછું છું? જો ભૂલાઈ જાય ને, બરાબર, એટલા માટે હું વારંવાર. બાકી આ આપણે બહુ બધી વાર, તમે બધા ઘણી વાર લેવલ 1 પણ રિપીટર છો ઘણા બધા તો, અને આ તો મૂવીમાં અને સિરિયલમાં બધે બતાવતા હોય છે. બરાબર. આ ભગવાનની લીલા છે. પણ વારંવાર આ લીલા યાદ કરવાથી ભગવાન સાથે એક એટેચમેન્ટ થાય, એક એની સાથે સંબંધ આપણો સ્થાપિત થાય, એટલા માટે. તો બ્રહ્માંડ દર્શન, વૃંદાવન ક્યારેક જાઓ ને તો બ્રહ્માંડ ઘાટ છે. મથુરાથી બહાર નીકળીએ એટલે મથુરાની નજીકમાં બ્રહ્માંડ ઘાટ છે. ત્યાં જઈએ બ્રહ્માંડ ઘાટ ઉપર તો સરસ મજાનું મંદિર છે. બરાબર. અને મંદિરની બહાર તમે જોવો ને તો મોટા મોટા ટોપલાઓ હોય ને એમાં આટલી આટલી આમ લાડુડી જેવું પડ્યું હોય. આમ દૂરથી એમ લાગે કે લાડુની પ્રસાદી ઠાકોરજીને લાગતી હશે. મને પહેલી વાર ગયો તો એવું હતું કે લાડુ લાગે છે. નજીક જોઈને જોયું તો ખબર પડે કે ભાઈ એ તો માટી છે, માટીના ગોલા બનાવેલા હોય છે, અને એ ઠાકોરજીને ત્યાં ભોગ લાગે છે. અને પ્રસાદમાં પણ એ જ લાવવાનું હોય છે. પછી પગથિયા ઉતરી અને ત્યાં યમુનાજીનું, બરાબર, આચમન કરી શકાય, અભિષેક કરી શકાય, સ્નાન કરી શકાય. સુંદર છે, બરાબર, સ્થળ. તો બ્રહ્માંડ ઘાટનું દર્શન, બરાબર, બ્રહ્માંડ લીલા, ભગવાન બ્રહ્માંડ દર્શન કરાવ્યા છે. અને આજે જે આપણે કરવાના છીએ એ વિરાટ સ્વરૂપનું દર્શન, જેનું 6 વિભાગની અંદર વિભાજિત કરવામાં આવેલો અધ્યાય છે. તો શરૂઆત કરીશું પહેલા શ્લોકથી. પહેલો શ્લોક છે અર્જુનજી બોલી રહ્યા છે. જો ગઈકાલે આપણે જોયું કે ભગવાને એની બધી વિભૂતિઓની ચર્ચા કરી આપણી સાથે, બરાબર છે ને? બધી કેટલી બધી વિભૂતિઓ આપણે જોઈ. ભાઈ આમાં હું સિંહ છું, હિમાલય છું, નારદજી છું, સામવેદ છું, બરાબર, ઓમકાર છું, અકાર છું. હવે અહીંયા અર્જુનજી શરૂઆત કરે છે. શું કહે છે કે આપે જે અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયોનો મને ઉપદેશ આપ્યો છે ને, એ શ્રવણ કરીને મારો મોહ દૂર થઈ ગયો છે. કોનો મોહ દૂર થઈ ગયો? અર્જુનજીનો. આપણો મોહ દૂર થયો છે? નથી થયો હજી. આપણો મોહ દૂર થયો નથી. પણ જેમ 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 આગળ વધશું આપણો પણ મોહ છે દૂર થશે. ઓકે. તો અહીંયા અર્જુન જેમ કે છે કે મદ અનુગ્રહાય. મદ અનુગ્રહાય એટલે કે કબૂલ કરે છે. શું કબૂલ કરે છે? તો કે ભાઈ આભાર પ્રગટ કરે છે. ભગવાન તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મને અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયો, આપણે જોઈએ ને ગુહ્ય જ્ઞાન, ગુહ્યતર ને ગુહ્યતમ, આવા જે અત્યંત ગુહ્ય વિષયો, આધ્યાત્મિક વિષયો તો મને ઉપદેશ આપ્યો. ખાલી સાંભળીને જ મારો મોહ દૂર થઈ ગયો. જો શ્રવણ કરવાનો શું મહિમા છે ને, અહીંયા અર્જુનજી પણ આપણને કહે છે. બરાબર. ભાગવતમમાં તો વારંવાર સુદ ગોસ્વામી, સુખદેવ ગોસ્વામીજી વારંવાર કહે છે. અહીંયા અર્જુન પણ કહે છે ખાલી શ્રવણ મેં કર્યું ને, ખાલી સાંભળ્યું, મારો મોહ છે કમ્પ્લીટલી દૂર થઈ ગયો. એના માટે હું આભાર પ્રગટ કરું. જો આભાર પ્રગટ કરવો એ બહુ જરૂરી છે. આભારથી આપણે સામેવાળાને કંઈક આપીએ છીએ. શું આપીએ છીએ? કોમ્પ્લિમેન્ટ આપીએ છીએ. કોમ્પ્લિમેન્ટ, બરાબર ને? અને સામેવાળાને એમ થાય કે ના ના ભાઈ આ વ્યક્તિને મારી કદર છે, હું આને કંઈક આપી રહ્યો છું, તો આને મારી વેલ્યુ છે, આને કંઈક મારી કદર છે. એટલે આભાર પ્રગટ કરવો, હૃદય છે આપણું કેવું લાગે? વિશાળ લાગે સામેવાળા. આપણે ઓલી પ્રસંગ લેતા હોય ને કે ભગવાનના ધામમાં 2 લેટર બોક્સ છે. બોલો કયો પ્રસંગ છે? 2 લેટર બોક્સ છે, તમારે બોલવાનું છે રિપીટરોએ. 2 લેટર બોક્સ છે, કયો છે? એક લેટર બોક્સ એનો હોય છે, બોલો બોલો ફટાફટ. હા, એકમાં ભગવાન ધન સંપત્તિ જોઈએ, ભગવાન સુંદર સ્ત્રી પત્ની જોઈએ, બરાબર, ભગવાન રૂપિયા જોઈએ, પૈસા જોઈએ, સંપત્તિ, ઘર, મકાન જોઈએ. અને બીજું તો કે આભાર પ્રગટ કરો. ભગવાન થેન્ક યુ, તમે મને ખૂબ આપ્યું છે. બરાબર. આપણે બધા મંદિરે જાય તો મોસ્ટલી શું કરીએ? મંદિરે કંઈક ને કંઈક મોસ્ટલી માંગવા જતા હોય. ભગવાન આ આપી દેજો, ભગવાન હેલ્થ સારી રાખજો, ભગવાન પરિવારને સારું રહે, ભગવાન પૈસા આપજો, સુખ શાંતિ જળવાઈ રહે, સુખ શાંતિ. મોસ્ટલી આપણે જે કઈ પૂજા અર્ચના કરતા હોય, જો લગ્ન થાય, લગ્નમાં સૌથી પહેલા ગણેશજીનું સ્થાપન કરીએ. ગણેશજીનું સ્થાપન શું કામ કરીએ? કે ગણેશજી પ્રત્યે આપણે કઈ વિશેષ પ્રેમ છે ગણેશજી પ્રત્યે? ના ભાઈ ના, આપણે કઈ ગણેશજીની યાદે નહોતા કરતા આજ સુધી. યાદ ને લગ્ન પ્રસંગમાં પહેલા સ્થાપિત કર્યા. શું કામ? તો કે ભાઈ અમારું લગ્ન છે ને એ નિર્વિઘ્ન પાર પડી જાય. એટલે ગણેશજી શું આપણા નોકર છે કે દંડી લઈને બહાર ઉભા રહેવાના છે કે નિર્વિઘ્ન તમારું લગ્ન પાર પડી જાય? ગણેશજી છે વૈષ્ણવ છે, બરાબર, ભગવાનના પરમ ભક્ત છે. એ કોની રક્ષા કરે? ગણેશજી કોની રક્ષા કરે? વૈષ્ણવોની. એને પ્રિય કોણ હોય? વૈષ્ણવ. એટલે કીધું છે ને વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ હોય છે. વૈષ્ણવ કેવા હોય? બધા ઉપર કૃપા કરે. પણ આપણે તો
વૈષ્ણવ નથી તોય ગણેશજીની સ્થાપના કરીએ અને તોય ગણેશજી આપણા ઉપર કૃપા વરસાવે. પણ એમાં ક્યાંય આપણને ગણેશજી પ્રત્યે પ્રેમ છે? ના ના, એમાં તો અમારો સ્વાર્થ છે. ભાઈ તમે કહેવાય વિઘ્નહર્તા છો ને એટલે તમને બોલાવે. તમે વિઘ્નહર્તા ન હોય તમે બીજા કોઈકને બોલાવે. એવું કઈ નથી કે તમારા સ્પેશિયલ તમારી જ જગ્યા. ના ના, તમે વિઘ્નહર્તા છો એટલા માટે. હનુમાનજી વિઘ્નહર્તા હોય તમે હનુમાનજી બેહાડ, એ બ્રહ્મચારી છે એટલે એને નથી બેહાડતા અમે લગ્નની પહેલા. બરાબર છે. તો આભાર પ્રગટ કરવો ખૂબ જરૂરી છે. અને આ ભાવના જે ચેન્જ કરવી ને, મંદિરે જઈને દર્શન કરવા, બરાબર, એ આપણે ભગવદ્ ગીતામાંથી ખબર પડે કે મંદિરે જઈએ ને આભાર પ્રગટ કરવો કે ભગવાન તમે મને ઘણું બધું આપ્યું છે. ઘણું બધું એટલે 2 આંખ, નાક, કાન, બરાબર, બધું આપેલું છે ને. 2 હાથ, 2 પગ. આ તો બહુ સફિશિયન્ટ નથી. ઘણા બધા માણસો પાસે 2 આંખ નથી, કાન નથી. ઘણા બધાને કેન્સર છે, ખાઈ નથી શકતા. ગળાની નીચે પાણી ઉતારવું હોય તો મહા મુસીબતે પાણી ઉતરે છે. બરાબર, ઘણા બધાને ડાયાબિટીસ છે, જમી નથી શકતા. કઈ ને કઈ બીમારીઓથી ગ્રસિત છે. કઈ ને કઈ, બરાબર, કેટલા બધા દુનિયામાં માણસો જે અપંગ છે. તો આના માટે કોઈ દિવસ આપણે થેન્ક યુ કીધું? ના ના, ભગવાન મને તમે ઘણું બધું આપ્યું છે, મને કોઈ બીમારી નથી, આંખ, કાન, નાક બધું એકદમ પરફેક્ટ છે. ના, ભગવાન તમે મને રૂપિયા આપો, ધન આપો, સંપત્તિ આપો, બરાબર. તો એક લેટર બોક્સ હંમેશા ઉભરાતું હોય, ડિમાન્ડ વાળું. પણ આભાર વાળું એમાં કાંઈ નથી હોતું. કોઈ આભાર પ્રગટ કરવા જતું નથી. તો હંમેશા 3 વખત એવી છે, 3 ટાઈમ દિવસમાં એવો આવવો જોઈએ કે ખાસ. આમ તો આપણે તો ક્ષણે ક્ષણે ભગવાનનો આભાર માનીએ ને તો પણ ઓછો પડે એવું છે. પણ એટલીસ્ટ 3 વખત તો આભાર પ્રગટ કરીએ. એક તો રાત્રે સૂતી વખતે આભાર પ્રગટ કરવાનું કે ભગવાન આખો દિવસ એવો રહ્યો હતો કે બહુ ચુનૌતીઓ હતી, બહુ મુશ્કેલીઓ હતી, પણ તમારી કૃપાથી સરસ આજનો દિવસ પસાર થઈ ગયો મારો. બરાબર. બહુ બધા વિઘ્નો આવવાના હશે, આપણે ખબર નથી. જો ઘણી વખત આપણા જીવનમાં કંઈક થવાનું હોય ને, બરાબર, ભગવાનની કૃપાથી ના થાય, પણ આપણને તો ખબર જ નથી. આપણને ખબર જ નથી, બરાબર. તો હંમેશા આભાર પ્રગટ કરો કે આજના મારા કર્મોના કારણે તો આજ ઘણી બધી મુશ્કેલીઓ મને આવવાની હશે, પણ મને ખબર છે તમે મારી રક્ષા કરી રહ્યા છો. થેન્ક યુ ભગવાન. સૂતી વખતે, જમતી વખતે, જયારે પ્લેટમાં ભોજન આવે ને, પેલા યાદ આવવા જોઈએ કૃષ્ણ મહાપ્રસાદે ગોવિંદે નામ બ્રહ્મની વૈષ્ણવે. તરત શ્લોક યાદ આવવો જોઈએ. શ્લોક ના યાદ આવે, શ્લોક નથી આવડતો, કઈ વાંધો નહીં. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આટલું તો આવડે ને, બહુ સિમ્પલ છે ને. આટલું બોલી લેવાનું. ભગવાન ખૂબ ખૂબ આભાર, બરાબર, કે મને 3 ટાઈમનું જમવા મળે છે. વિશ્વમાં ઘણા બધા માણસો છે જેને નથી મળતું, બરાબર. બહુ અઘરું છે. ભૂખ્યા પેટે રાત્રે સૂવું પડે છે ઘણા બધાને, જરૂરી નથી. અને પછી ક્યારે? તો કે ભાઈ જ્યારે સવારમાં ઉઠીએ, સૂતી વખતે ઉઠીએ અને જમે. સવારે ઉઠીએ ને ત્યારે ભગવાનનો આભાર પ્રગટ કરવો કે આજ એક મારો નવો દિવસ શરૂઆત થઈ રહ્યો છે. તમારી કૃપાથી આજે હું ઉઠી ગયો છું. ઘણા બધા ઉઠતા નથી, રાત્રે સુવે ને સવારે ઉઠતા જ નથી. પૂરું, બરાબર. તો ખાસ આપણે આભાર પ્રગટ કરવો જોઈએ. આ આપણે હંમેશા હેબિટ પાડવી જોઈએ, રોજે રોજ. એક ઓલી ઘટના છે ને, ભક્ત એમ કે છે કે ભગવાન જયારે ખરેખર મારે બહુ જરૂર હતી ને, મને છોડીને જતા રહ્યા હતા. ભગવાન કે એવું? આવું ક્યારે બન્યું? હું તો જનરલી મારા ભક્તને ક્યારેય નથી છોડતો. ભગવાન કે છે ને મારા ભક્ત મારાથી ક્યારેય દૂર નથી, હું હંમેશા મારા ભક્તની સાથે છું. આવું ક્યારે બન્યું? ભગવાન કે હાલો એ કે મારા ભેગા. ભગવાન કે હાલો. જાય સમુદ્ર કિનારે, બરાબર. પેલા 2 પગલા હોય છે, ભક્તના પગલા હોય છે, બાજુમાં ભગવાનના. એમ કરતા કરતા આગળ જાય. જોયું ભગવાન, જોયું કે હવે એક જ પગલા છે, એક જ પગલા. આ પગલા મારા છે. કોણ કે છે? ઓલો ભક્ત કે જોયું તમે છોડીને જતા રહ્યા હતા. આ સમય મારો બહુ મુશ્કેલીનો હતો ને, છોડીને જતા રહ્યા હતા તમે. ત્યારે ભગવાન કે છે કે બેટા, એ જે એક પગલા છે ને એ મારા છે. તો હું ક્યાં છું? મેં તને તેડી લીધો. તો તારા પગલા ક્યાંથી હોય? ભાઈ તું તો મારી ગોદમાં છો, તો તારા પગલા ના હોય, બરાબર. એટલે જીવનમાં, બધાના જીવનમાં કંઈક ને કંઈક રોજે રોજ મુશ્કેલીઓ આવતી હોય છે, આવતી હોય છે. પણ જેમ કૃષ્ણ શરણાગતિ થાય, ભગવત પ્રાપ્તિ, બરાબર, ની ભગવત પ્રાપ્તિની ઈચ્છા કરીએ ને એટલીસ્ટ, તો બહુ બધી મુશ્કેલીઓ એની મેળે ટળી જતી હોય છે, બરાબર છે. એનો આપણે આભાર પ્રગટ કરવો જોઈએ, બરાબર. હવે આગળ કે છે, હે કમળ નયન, મેં આપની પાસેથી જીવ માત્રના ઉત્પત્તિ તથા લય વિશે વિસ્તારપૂર્વક સાંભળ્યું છે અને આપના અક્ષય મહિમાનો અનુભવ પણ કર્યો છે. સાંભળવાથી જ અનુભવ કરી લીધો છે અર્જુનને. આપણે તો વારંવાર વાંચીએ છીએ, લેવલ 1 કરીએ, 2 કરીએ, ભક્તિ શાસ્ત્રી કરીએ, વરી રિપીટ કરીએ, 10 વખત લેવલ 1, 5 વખત લેવલ 2 કરીએ ને, આપણને અનુભવ થતો નથી. કારણ કે રસ નથી આપણને હજી કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ ડેવલપ નથી થયો. શું કામ એવું થયું છે?
તો કે ભાઈ અનંત જન્મોથી મજા કરવાની જે છાપ છે ને આયા છે. મજા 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 મજા. કૃષ્ણની બાજુએ જવાનું કોઈ દી વિચાર કર્યો નથી. અને કૃષ્ણની બાજુએ જવાનો જયારે વિચાર કરીએ એટલે માયાદેવી પ્રલોભનો આપે તરત જ. એ ભાઈ એ કાંઈ ના કરાય, મંગલા આરતી ને બધું ના કરાય, એના કરતા આરામથી સુવાય, મજા કરાય, હાલ હું તને બીજું નવું નવું રમકડું આપે. જયારે તમે ભક્તિમાં આવો ને, જેમ જેમ ભક્તિમાં ઉન્નત થતા જાઓ ને, માયાદેવી કંઈક ને કંઈક રમકડું આપે તમને, કંઈક ને કંઈક. કાં કંઈક પ્રમોશન થઈ જાય, કાં કંઈક નવી કાર આવે, કાં કંઈક મકાન બનવાની યોજના ચાલુ થઈ જાય, કંઈક ને કંઈક યોજના ચાલુ થાય. તો આપણને એમ થાય, ઓહ આ તો સારું થવા માંડ્યું મારી સાથે. એકચ્યુઅલી એ માયાદેવીનું રમકડું છે, તમે એમાં ફસાઈ જાઓ અને કૃષ્ણથી પાછા દૂર જાઓ. બરાબર. તો આ હંમેશા થતું હોય છે. તો અહીંયા અર્જુનજી છે એ ભગવાનને શું કે છે? કમળ નયન. ભગવાનની આંખો કેવી છે? કમળ જેવી. હવે આમ તો આ ભૌતિક જગતની કોઈ પણ વસ્તુ સાથે ભગવાનની કોઈ પણ બરાબર વસ્તુને કે ભગવાનને સરખાવી શકાય એવું છે નહીં. પણ આપણી પાસે બેસ્ટમાં બેસ્ટ શું છે? તો અર્જુન કહે છે ભગવાન અમારી પાસે બેસ્ટમાં બેસ્ટ હોય ને તો અમારી પાસે સારામાં સારું કમળ છે. એટલે અર્જુન કે હું કમળ સાથે સરખાવું. કુંતી મહારાણી પણ પ્રાર્થના કરે છે. શું કે છે? નમો પંકજ નાભાય, નમો પંકજ માલિની, નમો પંકજ નેત્રાય, નમસ્તે પંકજ આંગ્રય. બરાબર. આવી રીતના શિવજી પણ સ્તુતિ કરે છે. શિવજી સેમ સ્તુતિ કરે છે. એમાં શિવજી પણ ભગવાનને બરાબર કમળ સાથે સરખાવે. કુંતી મહારાણી, અર્જુનજી. શું કામ? તમે આપણે ગોલોક ચાર્ટ જોયો હતો ને, એમાં ગોલોક ધામનો આકાર પણ તમને યાદ હશે તો કમળ જેવો હતો, ગુલાબી કલરનો. અને બ્રહ્માજીનું જે આસન છે ને એ પણ કમળ છે. ગર્ભોદક્ષ વિષ્ણુજીના નાભીમાંથી ઉત્પન્ન થાય કમળ છે. એટલે એવું કહેવાય છે કે બ્રહ્માજીની ઉત્પત્તિ પહેલા કમળની ઉત્પત્તિ થઈ ગઈ. બરાબર ને? બ્રહ્માજીનું જે સર્જન નહોતું થયું એની પહેલા કમળ આવી ગયું હતું. એટલે એવું કહેવાય છે કમળ છે ને ખરેખર આ ભૌતિક જગતનું ફૂલ નથી. એ ભૌતિક જગતનું ફૂલ નથી, કારણ કે બ્રહ્માજી પહેલા એની ઉત્પત્તિ થઈ ગઈ છે. બ્રહ્માજી પછી બ્રહ્માજી આવીને ભૌતિક જગતનું સર્જન કરે, 14 લોકનું સર્જન બ્રહ્માજી કરે. એટલા માટે પણ કમળ સાથે સરખાવવામાં આવે છે. બરાબર. તો અહીંયા કે છે કે જીવ માત્રના ઉત્પત્તિ અને લય વિશે આપણે 8મા અધ્યાયમાં ભણ્યા ને. બરાબર. મિની પ્રલય, મહાપ્રલય વિશે આપણે જાણી લીધું. 10મા અધ્યાયમાં ભગવાને કીધું અહમ સર્વસ્ય પ્રભો, બધાનું ઉત્પત્તિનું કારણ હું છું. એના વિશે મેં વિસ્તારપૂર્વક સાંભળ્યું છે. બરાબર. 8મા અધ્યાયમાં, 9મા અધ્યાયમાં, 10મા અધ્યાયમાં બરાબર મેં સાંભળ્યું છે. બરાબર. અર્જુનજી કહે છે. હવે આગળ અર્જુનજી કહે છે કે હે પુરુષોત્તમ, હે પરમેશ્વર, હું આપને સ્વયં આપને જણાવ્યા પ્રમાણેના આપના વાસ્તવિક રૂપને મારી સમક્ષ જોઈ રહ્યો છું. આગળ વિભૂતિ યોગ કીધો હતો ને, એમાં જ ભગવાને ઘણું બધું વર્ણન કર્યું. અને તમે જે કીધું છે એ મુજબ હું તમને જોઈ રહ્યો છું. છતાં આપ આ દ્રશ્ય જગતમાં કેવી રીતના પ્રવેશ્યા છો? કઈ રીતના તમે આ ભૌતિક જગતનું નિર્માણ કરવા માટે આ જગતમાં પ્રવેશો છો? તો એ મારી જોવાની ઈચ્છા છે. આપના સ્વરૂપનું હું દર્શન કરવા ઈચ્છું છું. તો અહીંયા અર્જુનજીને ઈચ્છા છે ભગવાનના કયા સ્વરૂપ જોવાની? વિરાટ સ્વરૂપ જોવાની. કે ભાઈ મારે વિરાટ સ્વરૂપ જોવું છે. તમે કઈ રીતના ભૌતિક જગતમાં પ્રવેશ કરો છો? હે પ્રભુ, હે યોગેશ્વર, જો હું આપને આપના વિશ્વરૂપના દર્શનનો અધિકારી લાગતો હોઉં તો કૃપા કરી મને આપના અનંત વિશ્વરૂપના દર્શન આપો. મહત્વનું છે ને ભાઈ. અધિકારી લાગતો હોય તો ભગવાન તમને યોગ્ય લાગતું હોય ને તો ફોર્સ નથી કઈ. તમને એવું લાગે છે કે હું યોગ્ય હોય, નમ્રતા. અર્જુન શું શીખવે છે આપણને? નમ્રતા શીખવે છે. યોગ્ય. અને આપણે તો થોડાક દી 16 માળા કરીએ, બરાબર, અને આપણે બરાબર મંદિર જાય, ભગવાન 16 માળા કરું, મંગલા આરતી કરું, ભાઈ હવે આ મારી ઈચ્છા છે પૂરી કરજો. કરો જ ને, કેમ ના કરો? અથવા તો આપણી સાથે કઈ ખરાબ થાય તો? મારી સાથે જ ખરાબ થયું, આખા ગામમાં કોઈ ના મળ્યું, આખા ગામના હતા અને કોરોના ખાલી મને જ થયું, બીજા કોઈને નહીં. રોજ 16 માળા કરવાનો ફાયદો શું? રોજ મંગલા આરતી કરવાનો ફાયદો શું? આપણને તરત આવા વિચાર આવવા માંડે. કઈક ખરાબ થાય, પ્રોફિટ લોસ, કઈક લોસ થઈ જાય, કોઈક સ્વજન જતું રહે આપણને છોડીને, તો આપણને શું લાગે? તરત જ ભગવાન આવું મારી સાથે કેમ થયું? અર્જુન શું કે છે? ના ના ભગવાન, તમને યોગ્ય લાગે, મોકળાશ છે. સંબંધની અંદર શું હોવું જોઈએ? મોકળાશ હોવી જોઈએ. સંબંધમાં ઇન્ડિપેન્ડન્ટ. બરાબર. તો સંબંધ છે ફૂલે ફાલે. અત્યારના સંબંધ આપણે જોઈએ છીએ, બરાબર, સગાઈ થઈ હોય, નવા નવા સંબંધ હોય, બરાબર, ખૂબ જ એટેચ, ખૂબ પ્રેમ કરતા હોય, તો ધીમે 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 કેવું થાય ખબર છે? એકાબીજા ઉપર હાવી થઈ જાય. હું કહું એને જ મેસેજ કરવાનો, હું કહું એને જ કોલ કરવાનો, હું કહું એટલું જ કરવાનું.
હું કહું તો બેસવાનું, હું કહું તો ઊભું થવાનું. આવું થાય છે ને અત્યારના સમયની અંદર. ધીમે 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 કેવું ઓલું સંબંધનું આમ ગળું ઘૂંટાતું હોય ને એવું લાગે. એક સમય એકબીજા પ્રત્યેનો જે પ્રેમ છે એ કેવાય જતો જ રહે. શું કામ? સ્વતંત્રતા નથી. સંબંધની અંદર સ્વતંત્રતા છે, ખૂબ જરૂરી છે. નમ્રતા એ ખૂબ જરૂરી છે. અહીંયા વિશ્વરૂપનું દર્શન કરવું છે. હવે અર્જુનને પહેલેથી જ કૃષ્ણની સર્વોપરિતા વિશે ખાતરી છે. ખાતરી છે ને, આગળ આપણે જોયું કે નહીં 10મા અધ્યાયમાં યાદ છે ને, અર્જુન શું કહે છે? પરમ બ્રહ્મ પરમ ધામમ પરમ પવિત્રમ. બરાબર. ભગવાન તમે કેવા છો? પરમ બ્રહ્મ. પૂર્ણ પુરુષોત્તમ કોણ? તો કે તમે. દેવોના દેવ કોણ? તો કે તમે. બરાબર છે. આગળ કીધું ને, સર્વના ઉત્પત્તિ કરતા કોણ? તો કે તમે. સર્વના પિતા કોણ? તો કે તમે છો. હવે અર્જુનને તો કોઈ ડાઉટ નહોતું, તો પછી આ વિરાટ સ્વરૂપ એને જોવાની જરૂર શું છે? કઈ મનમાં ડાઉટ છે કે આગળ કીધું છે વિભૂતિ યોગમાં એ મને એવું લાગે છે તમે કઈ ખોટું બોલો છો, બતાવવો જોઈએ, આવું કઈ છે અર્જુનને? તમારા માટે પ્રશ્ન છે, એડ્રેસ કરો. શું કામ વિશ્વરૂપ જોવું છે અર્જુનને? ખાસ તો નવા પાર્ટિસિપેન્ટ. હા, હાથ ઊંચો કરજો, ડાયરેક્ટ નહીં બોલતા, એટલે નવા પાર્ટિસિપેન્ટને થોડો વિચારવાનો મોકો મળે. બોલો, કોણ જવાબ આપશે? અર્જુનને વિશ્વરૂપ શું કામ જોવું છે ભાઈ? મુકેશ શર્માજી બોલો. મુકેશજી. તેઓ ભગવાનનો અવતાર છે હા, ને એમનો ઉપદેશ જાણવા માટે, કૃષ્ણને જાણવા માટે. કૃષ્ણને જાણવા માટે. પણ એને તો આગળના અધ્યાયમાં કીધું ને, પરમ બ્રહ્મ. તમે તો પૂર્ણ પુરુષોત્તમ છો, તમે નારાયણ છો. અને આ અધ્યાયના પહેલા શ્લોકમાં શું કીધું? કે મારો મોહ દૂર થઈ ગયો છે. મને બધી ખબર પડી કે હું શરીર નથી, આત્મા છું અને હું તમારો દાસ છું. મોહ દૂર થવાનો મતલબ આ થાય. મતલબ અર્જુન ક્લિયર છે. બરાબર. છતાંય પૂછે છે. થેન્ક યુ પ્રભુ, થેન્ક યુ. ઓકે, બોલો બીજા કોઈને કઈ? રુદ્રદર્શી ઝાલા પ્રભુ, આપને કઈ એડ કરવું છે? અમૃતા પટેલજી, શું કામ ભાઈ અર્જુનને વિશ્વરૂપ જોવું છે? કઈ એને કઈ મનમાં ડાઉટ છે? ના ના, મને એકવાર બતાવી દો, મારે જાણવું છે. તમે ખરેખર વિશ્વરૂપ બતાવી શકો કે નહીં? કોણ કહેશે? દિવ્યાંગી માતાજી, દિવ્યાંગીજી, હું નામ બોલું ને એ પોતાનું માઇક અનમ્યુટ કરીને બોલો. ચાલો, એમને તમારી સાથે અબોલા છે એટલે રુદ્રદર્શી પણ નથી બોલતા, દિવ્યાંગીજી પણ નથી બોલતા મારી સાથે. તો હવે કોણ બોલે છે? ભાવનાજી બોલો. શું કામ ભાઈ અર્જુનને શું ડાઉટ છે મનમાં? વિશ્વરૂપ દર્શન શું કામ કરવું છે? બોલો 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 ભાવનાજી, અનમ્યુટ કરીને. મને એવું લાગે છે કે અગર મતલબ કે એને આપણે આટલી બધી ગીતા આપણને આપી હતી અને એને સંસ્કાર માટે કદાચ મે બી એવું કે આ સ્વરૂપ આવું છે એમ બતાવવા માટે કદાચ મે બી એવું મને લાગે છે. ઓકે ઓકે, બાકી આપણે માનીએ બધા એટલા માટે. થેન્ક યુ માતાજી. બોલો વિજયા ઝાલાજી, બોલો વિજયા માતાજી. અર્જુનજીને તો ખબર હતી પણ આપણા બધા માટે કે પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ છે અને મતલબ કળિયુગમાં બાકી લોકો આવીને કે અમે પૂર્ણ પુરુષોત્તમ છે, તો એક આઈડેન્ટિટી એસ્ટાબ્લિશ કરવા માટે કે આ કેટેગરીમાં તમે ફોલ થતા હો તો તમે ભગવાન છો. ઓકે, ગ્રેટ, ખૂબ સરસ, યાદ છે તમને. બોલો, એક્ઝેક્ટલી આમ જોઈ ને તો 3 કારણ છે. બરાબર છે. કોઈને બોલવા છે કે આગળ હવે હું બોલી જાઉં? બોલો નયા માતાજી. અર્જુનજીનો વિશ્વાસ વધારવા માટે, એટલે આપણા બધાનો પણ, અને જ્યાં જે લોકો ત્યાં હાજર નથી તેના માટે પ્રમાણ આપવા માટે. બરાબર. ભવિષ્યના દેવતાઓ માટે માપદંડની સ્થાપના. માપદંડ. અર્જુનનો વિશ્વાસ વધારવા માટે. એટલે અહીંયા અર્જુનનો વિશ્વાસ વધારવા મતલબ અર્જુનને વિશ્વાસ નથી એમ નહીં, પણ અર્જુનજીને શું કરવું છે? કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર કરવો છે. શું કરવું છે અર્જુનને? જો તમારા મિત્ર, તમારી બેનપણી, તમારા ફ્રેન્ડ, તમારો દીકરો કલેક્ટર હોય, ડોક્ટર હોય, તો આપણે ક્યાંક ગયા હોય તો શું કહીએ? મારો દીકરો છે, કલેક્ટર છે, મારો દીકરો છે, ડોક્ટર છે, એન્જિનિયર છે, ધારાસભ્ય છે, મારો દીકરો. જો ઓલો બેઠો સામે રહ્યો, એ મારો દીકરો છે કહીએ કે નહીં? આમ આપણે છાતી ભૂલાઈ જાય, ગદગદ થઈ જાય. એમ અર્જુનજીને ખબર છે. શું ખબર છે? કે મારો ભાઈબંધ છે ને ભગવાન છે, એ જ નારાયણ છે. બરાબર. અખિલ બ્રહ્માંડના સ્વામી છે ને આ બરાબર મારો ભાઈ છે. મામા ફઈના હતા ને, ભાઈ પણ હતો, મિત્ર પણ હતા. તો કે આ મારા મિત્ર છે, મારે બધાને બતાવવું છે, મારે બધાને કેવું છે કે આ કૃષ્ણ છે, ભગવાન છે.
એટલે આ વિશ્વાસ વધારવો છે અર્જુનજીનો. બીજું, ત્યાં જે લોકો હાજર નથી, કોણ હાજર નથી? આપણે બધા હાજર નતા ને એ સમયે, તો આપણા માટે. અને ત્રીજું, ભવિષ્યના દેવતાઓનું માપદંડ. હવે અહીંયા તો અત્યારે કળિયુગ ચાલે ભાઈ, રોજે રોજ નવા દેવતાઓ આવે. આજે આ ભગવાન છે, ઓલા ભગવાન છે, આજે આ ભગવાન છે, તે ભગવાન છે, અમારા ભગવાન જુદા, તમારા ભગવાન જુદા. તો એક માપદંડ કે ખરેખર ભગવાન એટલે કોણ? આપણે આમ તો જોયું બીજા અધ્યાયમાં ભગવાનની વ્યાખ્યા જોઈ, જે આપણે પરાશર મુનિ આપે છે, બરાબર, કે જે ષડ ઐશ્વર્યથી પરિપૂર્ણ હોય અને ષડ ઐશ્વર્ય સંપૂર્ણ માત્રામાં, એને કહેવાય ભગવાન. એ ભગવાન છે. બ્રહ્માજીએ તો પેલા શ્લોકમાં કીધું ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ. પણ આ અર્જુન જેમ કે છે કે ના ના, તમે હજી એવું કંઈક બતાવો, બરાબર, કે જે ખાલી તમે જ કરી શકો છો, બીજું કોઈ જ નહીં, બરાબર. એટલા માટે અહીંયા વિરાટ સ્વરૂપ બતાવે છે, એક બેન્ચમાર્ક સ્થાપિત કરવા માટે, બરાબર. હવે આગળ 5મા શ્લોકની અંદર પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે અર્જુન, હે પાર્થ, હવે તું મારી વિભૂતિઓને જો. હવે આમ તો વિભૂતિ યોગ આગળ આવી ગયો, ક્યાં? 10મા અધ્યાયમાં આપણે ભણી ગયા ને વિભૂતિ યોગ. પણ ભગવાન એમ કે છે હવે તું એ જો. ત્યારે તો મેં તને સંભળાવ્યું હતું, ત્યારે મેં તને એમ કીધું તું કે ભાઈ રુદ્રોમાં હું જ શંકર છું, હું જ શિવજી છું, મેં કીધું તું તને. પણ હવે હું તને પ્રેક્ટિકલી બતાવું કે હું જ શિવજી છું, હું જ બ્રહ્માજી છું. હું તને પ્રેક્ટિકલી લાઈવ ડેમોન્સ્ટ્રેશન. એટલે હવે ભગવાન જે આપે છે, શું આપે છે? ઓડિયો વિડિયો પ્રેઝન્ટેશન આપી રહ્યા છે, બરાબર. અને કેવું પ્રેઝન્ટેશન છે? 3D 5D 4D? ના, ટ્રિલિયન ડી પ્રેઝન્ટેશન આ ચાલુ કરવાના છે અને બતાવવાના છે અને માપદંડ આપવાના છે કે ભગવાન હોય એ જ વિરાટ સ્વરૂપ બતાવી શકે. એટલે તમને કોઈ મળે અને એમ કે ના ના હું એ ભગવાન છું ભાઈ, હું પણ ભગવાન છું, તો આપણે કહેવાનું કે વિરાટ સ્વરૂપ બતાવો. ભગવાને બતાવ્યું છે. ભગવાન આગળ કહેશે કે કૃષ્ણ સિવાય કોઈએ વિરાટ રૂપ બતાવ્યું નથી. શાસ્ત્રમાં ક્યાંય ઉલ્લેખ મળતો નથી. માત્ર ને માત્ર કૃષ્ણએ વિરાટ સ્વરૂપ બતાવ્યું છે. ઇવન કૃષ્ણજીના બીજા વિસ્તાર જે છે ને, પ્રભુ શ્રી રામ હોય, નરસિંહદેવ હોય, વામનજી હોય, બરાબર, પરશુરામજી હોય, નહીં, એમને પણ નથી બતાવ્યું. શિવજીએ પણ નહીં, બરાબર, કોઈએ નહીં. ખાલી એક જ કૃષ્ણ છે, એને દ્વાપર યુગમાં આવીને વિરાટ સ્વરૂપ બતાવ્યું છે. એટલે અહીં કે છે કે સેંકડો હજારો પ્રકારના દેવી તથા વિવિધ વર્ણો વાળા રૂપોને જો. ભગવાનનું એક રૂપ છે, ભગવાનનું એક રૂપ છે. અને ભગવાનનું એક જે રૂપ છે, આપણે બધા ઘણા બધા એમ કે ભગવાન તો નિરાકાર છે. ભગવાન નિરાકાર નથી. ભગવાન છે કેવા છે? સગુણ છે. એને રૂપ છે, એને આકાર છે, બરાબર. હે ભારત, હવે તું અહીં આદિત્યો, વસુઓ, રુદ્રો, અશ્વિની કુમારો, મરુતો તથા અન્ય દેવોના વિભિન્ન રૂપ, હું તને બધું બતાવી દઈશ. ભગવાન શું કે છે? બધું એક જ જગ્યાએ તને બતાવું, બરાબર. એમાં રુદ્રો પણ હશે, એટલે કે શિવજીના જેટલા પણ વિસ્તાર જે છે, રુદ્રો જે છે, બધા તને બતાવું. અશ્વિની કુમાર, મરુતો, ઇવન આદિત્યો પણ તને બતાવીશ. અને બીજા બધા દેવોના વિભિન્ન રૂપો, એમાં બ્રહ્માજી પણ આવી જશે, બધા બતાવું તને. અને એવા અનેક આશ્ચર્યમય રૂપોને જો કે જેમને પૂર્વે કોઈએ ક્યારે જોયા નથી, કેવું સાંભળ્યા પણ નથી. તો આ વિરાટ રૂપનું દર્શન ભગવાન આની પહેલા પણ ક્યારે બતાવેલું નથી. ફર્સ્ટ ટાઈમ અર્જુનને બતાવી રહ્યા છે. પેલા બીજા કોઈએ બતાવ્યું નથી, ઇવન ભગવાને પણ નથી બતાવ્યું. ભગવાન ના પાડે છે, બરાબર. હવે તમારા બધા માટે પ્રશ્ન છે, શા માટે અર્જુન વિશ્વરૂપને જોઈ શક્યા? બોલો, અર્જુનજી વિશ્વરૂપને શું કામ જોઈ શક્યા? અને બીજું કોણ કોણ વિશ્વરૂપને જોઈ શક્યું હતું? બરાબર, આ બે પ્રશ્ન છે મારા. બોલો વિજયાજી, બોલો, અર્જુનજી શું કામ વિશ્વરૂપને જોઈ શક્યા? નેટવર્ક ઇસ્યુ છે તમારે માતાજી, તમારો અવાજ નથી આવતો, બ્રેક થાય છે, તમારા નેટવર્ક ઇસ્યુ છે. આવે છે હવે અવાજ? હવે આવે છે, બોલો. ઓકે. ભગવાને દિવ્ય દ્રષ્ટિ આપેલી હતી અર્જુનજીને. ઓકે, અને એના બીજા કારણે કોઈ જોઈ જોયું? બરાબર, બીજા કોઈ જોયું? બીજા એટલે કુરુક્ષેત્રમાં હાજર લોકોને અગર જો ભગવાનની દિવ્ય દ્રષ્ટિ બધા પાસે હોત તો એ જોઈ શક્યા હોત. પણ બધાને તો નહોતી ને, અર્જુન પાસે જ હતી દિવ્ય દ્રષ્ટિ. અર્જુન જ જોઈ શક્યા. બીજું કોણ જોઈ શક્યું? નયા માતાજી? સંજય જોઈ શક્યા હતા, બરાબર. અને ત્રીજું કોણ જોયું હતું? હજી કોઈ કે જોયું હતું? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ બોલો. નીતુજી બોલો, કોને જોયું? મને ખબર છે ત્યાં સુધી ભીમના પૌત્રએ જોયું હતું. બર્બરીકે? હા, બર્બરીકે બધું જોયું હતું, બરાબર છે. બર્બરીકે જોયું, કારણ કે ભગવાન એને પણ
બરાબર દિવ્ય દ્રષ્ટિ આપી દે છે. અને પછી હજી કોને? તો કે ઉચ્ચ લોકમાં રહેલા ત્યાંથી શિવજીએ પણ જોયું હતું, આવશે આગળ. બ્રહ્માજીએ પણ જોયું હતું, સ્વર્ગમાંથી બધી દેવી દેવતાઓએ પણ વિશ્વરૂપના દર્શન કર્યા હતા, એમને પણ જોયું હતું, આગળ આવશે આજના અધ્યાયમાં. તો અર્જુનજી દિવ્ય દ્રષ્ટિ શું કામ જોઈ શકા? ભગવાન કહે છે કે અર્જુન, તું જે કંઈ જોવા ઈચ્છે છે હમણાં જ મારા દેહમાં જો. તને અર્જુન જે કંઈ જોવાની ઈચ્છા હોય બધું તને એક જગ્યાએ જ હું તને બતાવી દઉં. અત્યારે અને ભવિષ્યમાં પણ જે જોવાય, એવું નહીં કે ભાઈ અત્યારનું જ, કે ભાઈ લાઈવ છે જે કંઈ અત્યારે આપણે જોતા હોય કેવું લાઈવ જોઈએ. મેચ જોતા હોય તો આપણે કેવું જોઈ શકીએ? લાઈવ. પણ ભવિષ્યનો મેચ ના જોઈ શકીએ. પણ ભગવાન શું કે છે? તારે ભવિષ્ય જે કંઈ જોવું હોય ને, કે ભાઈ આ જે કંઈ કુરુક્ષેત્રનું યુદ્ધ છે એનું રિઝલ્ટ શું આવશે, એ પણ તું આમાં જોઈ લે, અને આ બધું હું બતાવીશ. એક જ સ્થાનમાં સ્થાવર અને જંગમ બધું સંપૂર્ણપણે અવસ્થિત છે, એક જ જગ્યાએ. અને અહીંયા ભગવાન અર્જુનને ગુડાકેશ તરીકે સંબોધન કરે છે. ગુડાકેશનો અર્થ શું થાય? અર્જુનજીને ગુડાકેશ તરીકે સંબોધન કર્યું છે, તો ગુડાકેશનો અર્થ શું થાય? નિંદ્રા ઉપર વિજય મેળવનાર. નિંદ્રા રૂપી અજ્ઞાન પર વિજય મેળવનાર. હા, જિજ્ઞેશ દરબારજી, શોભાજી, નિંદ્રા રૂપી અજ્ઞાન ઉપર વિજય મેળવનાર, એટલે એને કહેવાય ગુડાકેશ. બરાબર. તો હવે આગળ શું કહે છે કે પરંતુ તું મને તારી આ વર્તમાન આંખે નહીં જોઈ શકે. ભગવાન ના પાડે છે, ભાઈ આ જે ભૌતિક આંખો છે એનાથી તો તું મારું દિવ્ય દર્શન કરી શકે નહીં. અને ઘણા બધા મૂર્ખાઓ એમ કહેતા ભગવાન ક્યાં છે, બતાવો મને ભગવાન. આપણે એમ કહીએ, ભગવાન પ્રત્યે પ્રેમ ના હોય, ભક્તિ ના હોય, કોઈ દી જીવનમાં ભગવાનનું નામે ના લીધું, આ બધાને પાછા ભગવાનના દર્શન પણ કરવા હોય. અહીંયા ભગવાન અર્જુનને એમ કહે છે કે તારી પાસે દિવ્ય દ્રષ્ટિ નથી, તું મારા વિરાટ સ્વરૂપનું દર્શન નહીં કરી શકે. બરાબર. અને હું તને દિવ્ય નેત્રો આપું છું. શું આપું છું? દિવ્ય દ્રષ્ટિ આપું. હવે તું મારા યોગેશ્વર્યને જો. તો ભગવાન અહીંથી આપે છે અર્જુનને 3D ચશ્મા. આપણે જાય છે ને મૂવી જોવા માટે થિયેટરમાં, તમે બધા ગયા હશો ને 3D મૂવી જોવા, બરાબર ને? એ જયારે એન્ટર થાય ત્યારે જ ઓલો બધાને એક એક ચશ્મા આપતો જાય. ચશ્મા પહેરીને અંદર બેસવાનું જોવાનું, નહીતર ચશ્મા કાઢીને જોવો તો આંખો ખેંચાવા માંડે, દેખાય નહીં આપણને. ચશ્મા પહેરો તો સરસ દેખાય આપણને, બરાબર? 3D મૂવી. એમ ભગવાન અહીંયા અર્જુનજીને આપે છે. હવે આ સંજય બોલી રહ્યા છે. શું કે છે સંજય? કે હે રાજા, આ પ્રમાણે કહીને સર્વ યોગ શક્તિના પરમેશ્વર એવા પરમ યોગી ભગવાને અર્જુનને પોતાના વિશ્વરૂપનું દર્શન કરાવ્યું. સંજય એમ કે છે, શું કે છે? કે મહાયોગેશ્વરો હરિ. તો આ ઉપરથી એ ખબર પડે કે સંજય એ પણ ભગવાનના ભક્ત હતા. ભલે એ સામેની પાર્ટીમાં છે, ધૃતરાષ્ટ્રના મંત્રી છે, બરાબર, કહેવાય કે એના આસિસ્ટન્ટ છે, પર્સનલ આસિસ્ટન્ટ છે, બરાબર, સચિવ છે, પણ છતાં એ ભગવાનની સાઈડ છે, ભગવાનના પ્રિય ભક્ત છે. એટલે ભગવાનનું સંબોધન કેવું કરે છે જો, મહાયોગેશ્વરો હરિ. બરાબર. એટલે સંજયને કોઈ નીચા ચિત્રે તો એ આપણે ક્યારેય એક્સેપ્ટ કરી શકાય નહીં, કારણ કે એ પણ ભગવાનના ભક્ત છે. અહીંયા જેવા સંજયજી બોલે છે ને કે વિશ્વરૂપ બતાવે છે, અને ધૃતરાષ્ટ્રના હાજા ગગડી જાય છે. જો એનો હાવભાવ જો, કે હવે તો ગયા ભાઈ, કે અત્યાર સુધી તો ખાલી સાંભળ્યું હતું. અત્યાર સુધી કુંતી મહારાણી એકવાર કીધું હતું, જયારે કુરુક્ષેત્રની યુદ્ધ શરૂઆત થવાની હતી ને એની પેલા ધૃતરાષ્ટ્ર છે કુંતીજી પાસે ગયા હતા, અને કુંતીજીને એમ કીધું હતું કે ભાઈ જો સામે બરાબર 5 પાંડવો છે તારા દીકરા, પણ એની પાસે સત્તા નથી. હવે સત્તાધારી પક્ષ હોય તો એને સપોર્ટ મળે, તારા દીકરાઓ પાસે સત્તા નથી તો એને કયા રાજા સપોર્ટ કરવાના હતા? તો બેટર છે કે એને તું કહી દે કે ભાઈ અમારા શરણે આવી જાય 5 પાંડવ, ને તરીકે એનો વધ થઈ જશે, અને મારે એક એનો વધ નથી કરવો. કોણ કે છે? ધૃતરાષ્ટ્ર. ત્યારે કુંતી મહારાણી એમ કે છે, શું કે છે? કે સામે કોઈ રાજાનો સપોર્ટ હોય કે ના હોય, બરાબર, સત્તામાં હોય કે ના હોય, પણ એમની સાથે કૃષ્ણ છે. તો ધૃતરાષ્ટ્ર કે પણ એ તો નિશસ્ત્ર છે. કૃષ્ણ છે એ કેવા છે? નિશસ્ત્ર લડવાના છે ભાઈ, એની પાસે એ તો યુદ્ધમાં આવવાના જ નથી. કુંતી મહારાણી કે છે કૃષ્ણ નિશસ્ત્ર એકલા કાફી છે, મારા 5 પાંડવો મારા દીકરાઓની જરૂર છે, ખાલી કૃષ્ણ સામે ઉભા છે ને નિશસ્ત્ર એટલા જ કાફી છે, કારણ કે નારાયણ છે. ઓળખો તમે એને. સામે જે કૃષ્ણ ઉભા છે એ જ નારાયણ છે, એ જ વિષ્ણુ છે, અને એ જ ભગવાન છે, અને એ જ શિવજીના પ્રિય ઈષ્ટ છે. સામે જે ઉભા છે એ કોઈ સામાન્ય નથી, બરાબર? એટલે એને કોઈ હાથમાં શસ્ત્ર ધારણ કરે તો યુદ્ધ થાય જરૂરી નથી. દ્રષ્ટિપાતથી એ અનંત બ્રહ્માંડોની ઉત્પત્તિ કરે તો દ્રષ્ટિપાત કરવાથી અનંત બ્રહ્માંડોનો નાશ પણ કરી શકે. આ તો એક ખાલી કુરુક્ષેત્રનું યુદ્ધ છે, કુંતી મહારાણી કહે છે, બરાબર? તો ધૃતરાષ્ટ્ર ત્યારથી ટેન્શન આવી જાય છે. પછી તો કેટલી વાર દુર્યોધન ને કહે છે કે ભાઈ રહેવા દો, આપણે યુદ્ધ નથી કરવું, પણ પછી દુર્યોધન માનતો નથી. અને હવે જયારે સંજય એમ કે છે ને કે હવે વિશ્વરૂપનું દર્શન ભગવાન કરાવી રહ્યા છે, ત્યારે ધૃતરાષ્ટ્રના, બરાબર ને,
ટેમ્પરેચર બીપી વધવા માંડે ધીમે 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 કે આ તો બતાવે જ ભાઈ ખરેખર આ તો હવે વિરાટ સ્વરૂપ ચાલુ થયું, બરાબર. અને હવે સંજયજી વર્ણન કરી રહ્યા છે કે અર્જુને તે વિશ્વરૂપમાં શું જોયું, તો કે અનેક મુખ, અસંખ્ય નેત્ર, અસંખ્ય આશ્ચર્યમય દ્રશ્ય જોયા. ભગવાનના નેત્ર કેટલા છે? અસંખ્ય નેત્ર છે. આપણને એમ થાય કે હું કઈ ખરાબ કામ કરી લઉં અને ભગવાન જોતા નથી. નહીં, ભગવાન જોવે છે, કારણ કે એના નેત્ર કેટલા છે? અસંખ્ય નેત્ર છે. ભગવાન બધું જોવે છે. બધી જગ્યાએ સીસીટીવી કેમેરા ફિટ કરેલા છે બધા. તમને એમ થાય કે રૂમમાં બંધ થઈને એકલો બેસીને કઈક ખરાબ કામ કરે, ન્યા સીસીટીવી કેમેરા છે. તો જ ઓલા કર્મનો હિસાબ થાય ને. તો લેપટોપમાં બધો ડાટા એન્ટર કરવાનો, આખી જિંદગીનું નાના બરાબર પાપ કર્મ, પુણ્ય કર્મ, ઝીણામાં ઝીણા કર્મનો ડાટા એન્ટર કરવાનો કઈ રીતના છે, બરાબર. તો પરમેનન્ટ સીસીટીવી કેમેરા મૂકેલા છે, પરમેનન્ટ. અને એમાં ઓડિયો વિડીયો બધું જ છે. અને એવું નથી કે એમાં ક્યારે નેટવર્ક જાય કે ના નેટવર્ક ગયું તું ને ખરાબ કામ કરી લે, રેકોર્ડિંગમાં નહીં એવું હોય. એટલે એમાં કઈ એવું છે નહીં પાછું, બરાબર. તો અસંખ્ય આશ્ચર્યમય દ્રશ્યો જોયા. આ રૂપ અનેક દિવ્ય આભૂષણોથી અલંકૃત હતું, દિવ્ય શસ્ત્રોથી સજ્જ હતું, દેવી માળાઓ પહેરેલી હતી ભગવાને, અને દિવ્ય વસ્ત્રોથી શોભતા હતા ભગવાન, અને અનેક સુગંધી દ્રવ્યોના વિલેપન વાળું હતું. બધું જ આશ્ચર્યમય, તેજમય, અસીમ તથા સર્વવ્યાપક હતું. અર્જુનને ભગવાને જે ચંદનનો લેપ કરેલો છે ને, સુગંધી દ્રવ્યોનો લેપ કરેલો છે ને, એની સુગંધ પણ આવી રહી છે. એવું નહીં કે ખાલી આમ દેખાય છે, નહીં, દેખાય છે સાથે સાથે બધો એનો અનુભવ પણ થાય છે, બરાબર. એટલે હું કહું છું કે ટ્રિલિયન ડી, બરાબર. સંજયજી તમને બધાને ખબર છે ક્યાં બેઠા હતા? હસ્તિનાપુરમાં ને, હસ્તિનાપુર. અને યુદ્ધ ભૂમિ ક્યાં છે બોલો? કુરુક્ષેત્ર. બેની વચ્ચેનું ડિસ્ટન્સ કેટલું છે? ગૂગલ મેપમાં જોજો કેટલું છે. 170. જો પ્રભુજી તો કેલ્ક્યુલેશન કરીને બેઠા છે. 174 કિલોમીટર. હસ્તિનાપુર એટલે અત્યારનું દિલ્હી. હવે દિલ્હી અને કુરુક્ષેત્ર વચ્ચે 174 કિલોમીટરનું ડિસ્ટન્સ હોવા છતાં સંજયજી ત્યાં બેઠા બેઠા લાઈવ જોઈ રહ્યા છે. એક પણ સેકન્ડનું ઓલું કહેવાય ને બફરિંગ નથી, કમ્પ્લીટલી લાઈવ. અને ખાલી સંજયજી જોઈ રહ્યા છે ના, સંજયજી પોતે ત્યાં બેઠા બેઠા અનુભવ કરી રહ્યા છે. નહીં તો સંજયજીને કેમ ખબર કે આ સુગંધ આવી રહી છે? એ તો અર્જુનને સુગંધ આવતી હોય, સંજયને તો દેખાય ને. પણ ના, સંજય ત્યાં બેઠા બેઠા અનુભવ કરી રહ્યા છે, બરાબર. તો સંજયજી આવું શું કામ કરી રહ્યા છે? સંજયજીને દિવ્ય દ્રષ્ટિ આપી છે ને, કોને આપી છે? ચલો, વેદવ્યાસજી, વ્યાસદેવજી. તો વ્યાસદેવજીએ સંજયને આપી તો ડાયરેક્ટ ધૃતરાષ્ટ્રને કેમ ના આપી? આ પ્રશ્ન થાય કે નહીં આપણને? ધૃતરાષ્ટ્રને આપી દે, ધૃતરાષ્ટ્ર ડાયરેક્ટ જોઈ શકે. બોલો બોલો જવાબ. હરે કૃષ્ણ પ્રભુ. હા બોલો બોલો. હરે કૃષ્ણ પ્રભુ. હા બોલો બોલો, સંભળાય છે પ્રભુ, બોલો બોલો. એ મતલબ મોહના કારણે મતલબ એના સામે અંકાર છાઈ ગયેલો છે, અને બીજું કે એ અંધજન હતા, એ હેતુ માટે એમને એ મતલબ ચક્ષુ આપવામાં આવ્યા ને. એટલે દિવ્ય દ્રષ્ટિ આપે તો દેખતા થઈ જાય ને, ભલે ને આંધળા હોય, દેખતા તો થઈ જાય ને. પણ કોઈને ઓળખે નહીં ને. ઓળખે નહીં, એ હા, વાત મોહના સાચી કારણે છે. મતલબ એમ ઉપર છાયેલો હતો એટલા માટે. હા, એક તો એ અજ્ઞાનના અંધકારમાં ડૂબેલા હતા, બરાબર છે. અને બીજું તો કે જન્મથી જ અંધ હતા. જન્મથી અંધ હોય, બરાબર, એટલે ઓળખે નહીં કોઈને, બરાબર. તમે આખી જિંદગીમાં કોઈને જોયા નથી, પછી એને તમે ગમે તે બતાવો થોડા ઓળખવાને સામે કોણ છે, એટલે ઓળખે નહીં. અને બીજું એક એને ભય પણ હતું ધૃતરાષ્ટ્રને. જો ખરાબ કામ કરે ને એટલે હૃદયમાં ભય હોય હંમેશા. દિવ્ય દ્રષ્ટિ લેવાની શક્તિ નહોતી એનામાં. બાકી વેદવ્યાસજી એને ઓફર કરેલી હતી. વેદવ્યાસજીએ આવીને પેલા ધૃતરાષ્ટ્રને જ ઓફર કરી હતી, હું તને દિવ્ય દ્રષ્ટિ આપું, તું જો, બરાબર. અને હજી તારી આંખ ખુલતી હોય ને તો ખોલ અને આ યુદ્ધને રોક, બરાબર. આપણને એમ થાય કે કૃષ્ણજી આવું કેમ ઘમાસાણ યુદ્ધ કરાવ્યું હશે? નહીં, કૃષ્ણજીએ વારંવાર પ્રયત્ન કર્યો. ભગવાન તો દૂત બનીને પણ ગયા હતા ને, શાંતિ દૂત બનીને, કે ભાઈ 5 ગામડા આપી દો, 5 ગામડા. દુર્યોધન શું કે છે? ના ના, 100 ની નોક બરાબર જમીન હું આપીશ નહીં, બરાબર. એ નથી માનતા તો વેદવ્યાસજી જાય છે. વેદવ્યાસજી કોણ છે? એ ભગવાન કૃષ્ણનો સાહિત્યિક અવતાર છે, એમાં કોઈ તફાવત નથી. તો પાછા કૃષ્ણજી એ જે વેદવ્યાસજી ધૃતરાષ્ટ્ર પાસે જાય છે યુદ્ધ ભૂમિની શરૂઆતમાં, કે હજી તારે આંખ ખોલતી હોય તો ખોલ ભાઈ, બરાબર, અને આ યુદ્ધ અટકાવી દે. ભલે શંખનાદ થઈ ગયો છે પણ યુદ્ધ અટકાવી દે, બરાબર છે. પણ તોય માનતા નથી. આપણે તો ટીવી ની શોધ અત્યારે હમણાં, અને હવે આપણને એમ થાય કે ના ના લાઈવ જોઈ શકાય. હો ભાઈ, અહીંયા બેઠા બેઠા અમેરિકામાં મેચ ચાલતો જોઈ શકાય.
પણ તો એ સમયે લાઈવ જોતા હતા એ લોકો. અને ત્યારે આ બધા અંગ્રેજો આપણા શાસ્ત્ર વાંચે તે લોકો શું કે ભાઈ આ તો હવામાં ગપ ગોળા છે, મિથ છે બધું. આપણા શાસ્ત્રમાં શ્રીરામજી છે પુષ્પક વિમાન લઈને અયોધ્યામાં આવે છે, તો આ લોકો વાંચે તેમ કે હવે કોઈ માણસ હવામાં થોડો કોઈ ઉડી શકે, આવું થોડું હોય. અને હવે અત્યારે બધા પોતે બનાવે છે ટીનના બરાબર ડબલા, ટીનના ડબલા કહેવાય. શિલ પ્રભુપાદજી શું કે છે, અત્યારના જે ખરેખર વિમાન છે કેવા છે, ટીનના ડબ્બા છે, બરાબર. તો અત્યારે તો વિમાન બને છે, બરાબર, અને માણસ ઉડી પણ શકે છે. તો વિચાર કરો કે ત્યારે આપણને એમ થાય કે આપણે બધાએ બહુ ભૌતિક વિકાસ કરી લીધો છે, ટેકનોલોજી જોરદાર બનાવી લીધી છે. એ સમય કેવી ટેકનોલોજી હશે. તો આગળ વધીએ. આકાશમાં જો હજારો સૂર્ય એક જ સમય એક સાથે ઉદય પામે તો તેમનો પ્રકાશ કદાચ પરમ પુરુષોત્તમના વિશ્વરૂપ દૈત્યમન તેજ સમાન થાય. ભગવાનનું તેજ કેટલું હતું? અર્જુનજી કહે છે કેટલું? આપણે બપોરે બહાર નીકળીએ ને એક સૂર્ય હોય તો ગોગલ્સ પહેરવો પડે, ગોગલ્સ પહેરીએ, હાથમાં અહીંયા સુધીના ઓલા કહેવાય કે મોજા પહેરીને કઈ ને કઈ આપણે કરીએ ને, ખાસ તો માતાજી હોય તો ખાસ, બરાબર, ટેન ના થઈ જાય, બરાબર. તો વિચાર કરો કે અહીંયા તો હજારો સૂર્ય, એક બે સૂર્ય નહીં, કેટલા હજારો સૂર્ય બરાબર તેજ છે, બરાબર. સ્લાઇડ જતી રહી હતી ને? ઓકે. તો હજારો સૂર્ય, એક બે સૂર્ય નહીં, ભગવાનનું તેજ કેટલું? આમ તો ભગવાનનું તેજ સૂર્યની કમ્પેરિઝનમાં પણ ના આવી શકે, બરાબર. પણ છતાં ભાઈ આપણી પાસે સૌથી તેજસ્વી શું છે તો કે સૂર્ય, એટલા માટે કમ્પેરિઝન એના. આકાશમાં જો હજારો સૂર્ય એક સાથે ઉદય થાય તો પણ એની સમાન થાય નહીં. તે વખતે અર્જુને ભગવાનના વિશ્વરૂપમાં અને એક જ સ્થાનમાં હજારો ભાગોમાં વિભક્ત બ્રહ્માંડના અનંત આવિર્ભાવોનું દર્શન કર્યું. જો આપણે ગોલોક ચાર્ટ આપણે ભણ્યા ત્યારે મેં તમને સમજાવ્યું હતું કે મહાવિષ્ણુજીના રંધ્રમાંથી એક એક બરાબર રોમકૂપોમાંથી અનંત બ્રહ્માંડની ઉત્પત્તિ થાય. હવે તમારે આ ખરેખર જોવું હોય ને તો યુટ્યુબમાં ઘણા બધા વિડીયો છે, અત્યારના સાયન્ટિસ્ટોએ મૂકેલા છે. પેરેલલ ગેલેક્સી છે, બરાબર, પછી પેરેલલ યુનિવર્સ છે, બરાબર. આ બધા મૂકેલા છે, એ લોકોના વિડીયોઝ પણ છે. એ લોકો બરાબર આવું અનુમાન કરી રહ્યા છે. સ્પેસમાં જે હબલ, આઈ થિંક હબલ નામનું ટેલિસ્કોપ છે, હબલ ટેલિસ્કોપ મૂકેલું છે સાયન્ટિસ્ટોએ. એ હબલ ટેલિસ્કોપ થી એ લોકો અત્યારે થોડું થોડું જોઈ રહ્યા છે કે ભાઈ ના ના, ખાલી એક પૃથ્વી પૂરતું નથી, ખાલી એક આ ગ્રહ મંડળ પૂરતું નથી, આના સિવાયનું ગ્રહ મંડળ પણ છે. આવું બધું જોઈ રહ્યા છે અત્યારે. અને એ કેટલું જોઈ રહ્યા છે? 0.0000001%. શાસ્ત્રમાં બધું આપે છે. અહીંયા કે છે કે હજારો ભાગોમાં વિભક્ત થયેલા બ્રહ્માંડના અનંત આવિર્ભાવો, આવિર્ભાવો એટલે પ્રગટ થવું, અનંત બ્રહ્માંડો ઉત્પન્ન થાય, અનંત બ્રહ્માંડો બરાબર વિલીન પામે. અર્જુનજી જોઈ રહ્યા છે, બરાબર. ત્યારે મૂંઝાયેલા, આશ્ચર્યચકિત થયેલા તેમજ રોમાંચિત થયેલા અર્જુને પ્રણામ કરવા પોતાનું મસ્તક નમાવ્યું અને હાથ જોડીને ભગવાનની સ્તુતિ કરવા માંડ્યા. કોણ સ્તુતિ ન કરે? વિરાટ સ્વરૂપનું દર્શન થાય, કોણ સ્તુતિ ના સ્તુતિ? તમે આની પહેલા જયારે એક સ્તુતિ આવી હતી ત્યારે મેં કીધું હતું કે આપણાથી સ્તુતિ ના થાય કઈ નહીં, પણ જે ભગવાનના જે ઓથોરાઇઝ કરેલા જે ભક્તો હોય અને એને જે સ્તુતિઓ આપેલી છે એ સ્તુતિ આપણે રિપીટ કરવાની. કુંતી મહારાજની સ્તુતિ છે, ભીષ્મદેવની સ્તુતિ છે, બરાબર, કેટલી બધી છે, દામોદર અષ્ટકમ છે. તો આ બધી સ્તુતિઓ છે. શીલ પ્રભુપાદજી, બરાબર, એમને પણ ઘણા બધા એવા ભજનો સ્તુતિ લખેલી છે. અમારા સ્વયં શ્રી કૃષ્ણ ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે આવ્યા તો એને શિક્ષા અષ્ટકમ આપણે આપ્યું. તો આ બધું આપણે વારંવાર વાગોળવાનું, રિવિઝન કરવાનું. એનાથી ભગવાન સાથે આપણને પ્રેમ થાય. કારણ કે આપણી શુદ્ધતા નથી કે આપણે સ્તુતિ બનાવી અને આપણે પોતે સવારની મંગલા આરતી, બરાબર, વિશ્વના ચક્રવર્તી ઠાકુર લખે છે ને, સંસાર દાવા નળ લીઢ લોકા ત્રણાય કારુણ્ય ગના ગના ત્વમ. એ લોકો એટેન્ડ કરતા હશે ને ખબર હશે. પેલો શબ્દ જ છે સંસાર દાવા નળ, કે આખા સંસારમાં દાવા નળ ફાટી નીકળ્યો છે, બરાબર. તો ભાઈ કોણ બચાવશે? તો કે કૃષ્ણ, ગુરુનું શરણ બચાવશે, બીજું કોણ બચાવી શકે? અને વિશ્વના ચક્રવર્તી ઠાકુર જે છે ગેરંટી આપે. શું ગેરંટી આપે છે ખબર છે? કે જે કોઈ સવારમાં બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠશે અને મંગલા આરતી એટેન્ડ કરશે ને, મંગલા આરતી એટેન્ડ કરશે, મૃત્યુ બાદ એને ધામની પ્રાપ્તિ થશે. આ ગેરંટી છે, ભગવાનના એક શુદ્ધ ભક્તની ગેરંટી છે. તો તમે બધા પણ સવારમાં આવો, મંગલા આરતી કરવાનો પ્રયત્ન કરો, બરાબર, કરો. કારણ કે ભગવાનના શુદ્ધ ભક્ત જયારે કોઈ ગેરંટી આપે ને તો ભગવાને એના ભક્તનું વચન પાડવું પડતું હોય છે. આપણે ખબર છે ને, બહુ બધા પ્રસંગો આપણે જોયા છે ને, બરાબર. કારણ કે ભગવાન જે કહે છે
તો ભગવાનનું વચન છે ક્યારેક ભક્તની પ્રસન્નતા માટે ભગવાન પોતાના વચન ઉપરથી ફરી જાય છે. ના ના, મેં કીધું તું ભલે વચન હોય બરાબર, તોય હું શસ્ત્ર ઉપાડી લઉં છું ભીષ્મદેવની પ્રસન્નતા માટે. પણ કોઈ જો એના ભક્ત કોઈ વચન આપી દે તો બરાબર, પ્રહલાદ મહારાજ એમ કીધું કે ભાઈ આ સ્તંભની અંદર પણ મારા ભગવાન છે, તો નરસિંહદેવને પ્રગટ થવું જ પડે ત્યાં. એમાં બીજો ઓપ્શન છે નહીં. બરાબર, કીધું મારા ભક્તે કીધું હું છું તો મારે ત્યાં જવું પડે, એમાં કોઈ ડાઉટ નથી. બરાબર, તો તમે બધા પણ મંગલા આરતીમાં આવો, કારણ કે ભગવાનના પ્રિય ભક્ત છે, ગેરંટી આપી રહ્યા છે. હવે હે ભગવાન કૃષ્ણ, હું આપના દેહમાં સર્વ દેવોને તથા હે અન્ય વિવિધ જીવોને એકત્ર થયેલા જોઈ રહ્યો છું. હું કમળના આસન પર બિરાજમાન બ્રહ્માજીને, શિવજીને, સર્વ ઋષિઓ તથા દિવ્ય સર્પોને જોઉં છું. જો અર્જુનજીને શિવજીના પણ દર્શન થયા ત્યાં કૃષ્ણની અંદર, બ્રહ્માજીના પણ દર્શન થયા, દિવ્ય બીજા ઋષિઓના પણ દર્શન થયા, અને અનેક બીજા દેવોના પણ દર્શન થયા. હે જગન્નાથ વિશ્વરૂપ, હું આપના દેહમાં અનેક હસ્ત, ઉદર, મુખ તથા ચક્ષુઓને જોઈ રહ્યો છું. ફરીથી અર્જુન કહે છે કે ભગવાનની આંખો કેટલી છે? બરાબર, અનંત આંખો છે, જોઈ રહ્યો છું, સર્વત્ર વ્યાપ છે અને અંત વિહીન છે. આપની અંદર અંત, મધ્ય કે આદિ છે જ ને. એવું નથી કે આ બાજુ વિશ્વરૂપ દર્શન ચાલુ થાય છે અને બસ આ બાજુ પૂરું થઈ ગયું. આપણે થિયેટરમાં જઈએ તો સ્ક્રીન આ બાજુ ચાલુ થાય, સ્ક્રીન આ બાજુ પૂરું, એટલામાં આપણને દેખાય. પણ અહીંયા એવું નથી. અર્જુન શું કે છે? કાં તો અંતવિહીન છે. આ બાજુ જોતો અહીં મને દેખાય છે, ઉપર જોતો દેખાય, સાઈડમાં જોતો દેખાય, અરે નીચે જોતો પણ મને દેખાય છે. એક જ જગ્યાએ ઉભા મને બધી સાઈડમાં વિશ્વરૂપ ના. આનો તો કોઈ અંત છે નહીં. મને ખબર નથી પડતી આની શરૂઆત ક્યાં છે ને આનું અંત ક્યાં છે. આવું વિશ્વરૂપ દર્શન છે ભગવાન અર્જુનને બતાવી રહ્યા છે. હવે અર્જુન કહે છે કે આપના સ્વરૂપનું દર્શન કરવું દુષ્કર છે, કારણ કે તેનું દેદીપ્યમાન તેજ પ્રજ્વલિત અગ્નિ અથવા સૂર્યના અગાધ પ્રકાશની જેમ સર્વવ્યાપી છે. તેમ છતાં અનેક મુકુટો, ગદાઓ અને ચક્રોથી વિભૂષિત એવા તેજસ્વી રૂપનું હું દર્શન કરું છું. ભગવાનનું તેજ કેવું છે? તો કે હજારો સૂર્ય જેટલું. હજારો સૂર્ય જેટલું એટલે કેવું? કે હજારો સૂર્ય એક સાથે પ્રગટ થઈ જાય, શું થાય? બધું કહેવાય બળીને ભસ્મીભૂત થઈ જાય. તો અહીંયા એવું નથી થયું. ભગવાનનું વિરાટ સ્વરૂપ બતાવ્યું, સામે બધા કહેવાય બળીને ભસ્મીભૂત. ના ના, બધું બેલેન્સ મેનેજમેન્ટ. કે પ્રકાશ કેટલો છે? તો કે હજારો સૂર્ય જેટલો. તાપ કેટલું છે? સહન થાય એટલું. બરાબર છે. અભક્તોથી સહન ના થાય. બરાબર, અભક્તોથી તો બિલકુલ સહન નહીં થાય. હમણાં આગળ એ પણ આવશે. અર્જુન કહેશે કે બધા અસુરો છે ભાગી રહ્યા છે આમથી, કારણ કે તાપ સહન થાય નહીં. હવે આપ જ પરમ આદ્ય જ્ઞેય તત્વ છો. જ્ઞેય તત્વ એટલે કે ભાઈ ગમે એટલું જ્ઞાન પ્રાપ્ત કરી લે, વેદો વાંચી લે, ઉપનિષદો પુરાણો વાંચી લે, પણ અલ્ટિમેટ ગોલ છે ને ભગવાન, એ તમે છો. તમને જાણવાના છે. આપ જ સમગ્ર બ્રહ્માંડના અંતિમ આશ્રય સ્થાન છો. આખા બ્રહ્માંડના, અનંત બ્રહ્માંડોના અંતિમ આશ્રય સ્થાન તમે છો. બરાબર, કારણ કે આપણે જોયું બ્રહ્માજીની રાત પડે ત્યારે મિની પ્રલય આવે, બ્રહ્માજીનું આયુષ્ય પૂરું થાય ત્યારે મહાપ્રલય આવે. તો બે સમયે મિની પ્રલય થાય તો 14 લોકના જીવો છે આશ્રય ગ્રહણ કરે ક્યાં? ગર્ભોદક્ષાય વિષ્ણુની અંદર. અને જ્યારે બ્રહ્માજીનું આયુષ્ય પૂરું થાય ત્યારે 14 લોકના જીવો ગર્ભોદક્ષાય વિષ્ણુ સાથે મહાવિષ્ણુની અંદર આશ્રય પામે છે. તો મહાવિષ્ણુ પણ કોણ છે? એ પણ કૃષ્ણ છે. ગર્ભોદક્ષાય વિષ્ણુ કોણ છે? એ પણ કૃષ્ણ છે. પુરુષ અવતાર છે ભગવાનના. 3 પુરુષ અવતારો છે, ભાગવતમમાં છે ને. બરાબર, તો સમગ્ર બ્રહ્માંડના અંતિમ તમે આશ્રય સ્થાન છો. બીજું તો કે અંતિમ આશ્રય સ્થાન તમે છો. ગમે એવો નાસ્તિક હોય ને, ભગવાનને એમ કે ના ના હું નથી માનતો તમને, ભગવાન કે કાંઈ વાંધો નહીં, તો એને ખાવા પીવાનું, પાણી, ઓક્સિજન બધું મળી રહે ને, વેજીટેબલ, ફ્રૂટ્સ બધું ભગવાન આપે. આપ અવ્યય છો. ભગવાન કેવા છે? અવ્યય. આપણા બધાનો વ્યય થાય, ભગવાનનો વ્યય થાય નહીં. બરાબર, ને પુરાણ પુરુષ છે, સૌથી પુરાણ, એની પેલા કોઈ હતું નહીં. તમે સનાતન ધર્મના પાલક પુરુષોત્તમ પરમેશ્વર છો. આ મારો મત છે. સનાતન ધર્મ એટલે કયો ધર્મ? તમારા બધા માટે પ્રશ્ન છે, જવાબ આપો. ચલો, સનાતન ધર્મ એટલે શું? કેવો ધર્મ એટલે સનાતન ધર્મ? જેનો કોઈ આદિ નથી કે અંત નથી. જેનો કોઈ આદિ નથી, કોઈ અંત નથી, સનાતન ધર્મ. શું કહો છો? સદીઓથી ઋષિ પરંપરાઓ જે આવી છે સનાતન ધર્મ. સદીઓથી ઋષિ પરંપરામાં આવે સનાતન ધર્મ છે. બરાબર. બીજા કોઈને કેવું છે કઈ? જે જાણ્યા પછી કઈ જાણવાનું રહેતું નથી. જાણવા પછી કોઈ બીજું જાણવાનું રહેતું નથી, સનાતન ધર્મ છે. એ પણ બરાબર છે. બોલો લલિત કુમાર વેદ પ્રભુ, શું કેવું છે સનાતન ધર્મ વિશે? શાશ્વત છે, આદિ કે અંત નથી. જેનો આદિ કે જેનો અંત નથી, એવો જે ધર્મ છે એનું નામ છે સનાતન ધર્મ.
સનાતન ધર્મ એટલે શું કરવાનું, શું સનાતન ધર્મમાં? તો કે સેવા. સેવા. હા, સેવા, સેવાનો ધર્મ એટલે કે સનાતન ધર્મ છે. બરાબર, જે આદિ અનંત કાળથી ચાલે છે. આપણે ભગવાનના સેવક છીએ, ભગવાન આપણા સ્વામી છે, અને એ જે ધર્મ છે ને એ છે સનાતન ધર્મ. કયો ધર્મ? સર્વ ધર્માન પરિત્યાજ્ય મામ એકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. આ સનાતન ધર્મ છે. આપણને એમ થાય કે હિન્દુ ધર્મ, હિન્દુ ધર્મ એ એક પંથ છે, સંપ્રદાય, કોઈ કે નામ આપેલું છે. ખરેખર બરાબર, હિન્દુ એ આપણે નામ આપેલું જ નથી. તમે જો શાસ્ત્રમાં કે હિન્દુ શબ્દ આવતોય નથી. ભગવદ ગીતામાં કે હિન્દુ આવ્યું, ભાગવતમાં કે હિન્દુ આવે, આવતું જ નથી. બધા સનાતન ધર્મ આવે. બરાબર, આ તો સિંધુ નદીના કિનારે અથવા સિંધુ નદીના કિનારે વસતી જે પ્રજાતિ છે આપણે બધા, તો આ લોકો બધાને સિંધુ બોલતા નહોતું આવડતું, તો સિંધુનું શું કરી નાખ્યું? હિન્દુ કરી નાખ્યું, અભ્રંશ કરીને, અને એના ઉપરથી આપણે બધા હિન્દુ થઈ ગયા. ખરેખર આપણે બધા કોણ છીએ? સનાતની કહેવાય. કેવા કહેવાય? સનાતન ધર્મી કહેવાય. આપણે ખબર તો હોવી જોઈએ ને આપણે કોણ છીએ. એટલા માટે કે છે તમે સનાતન ધર્મના પાલક પરમેશ્વર છો. આપ આદિ મધ્ય અંતથી વિહીન છો. હમણાં આપણે વાત કરી રહી, અપાર મહિમાશાળી છો. આપની ભુજાઓ અગણિત છે, સૂર્ય ચંદ્ર આપની આંખો છે, અને હું આપના મુખમાંથી પ્રજ્વલિત અગ્નિ નીકળતો આપના તેજથી સમગ્ર બ્રહ્માંડને તપતું જોઈ રહ્યો છું. આપ કેવળ એક છો, ભગવાન એક છે, તેમ છતાં આપ આકાશમાં તથા સર્વલોક તેમજ તેમની વચ્ચે રહેલા સમગ્ર અવકાશમાં વ્યાપે. ખાલી પૃથ્વી પૂરતું આ વિરાટ સ્વરૂપ હતું? અર્જુન કે ના, પૃથ્વી ઉપરની સર્વલોકની વાત છે. અર્જુનને ખબર હતી કે 14 લોક છે, અનંત બ્રહ્માંડો છે, અને ગોલોક ચાર્ટ ભણેલો હતો અર્જુન. એવું નથી કે એને ખબર નથી. એટલે અર્જુન શું કે સર્વલોકમાં, અહીંથી ચાલુ થઈને સ્વર્ગલોકમાં દેખાય, સત્યલોકમાં દેખાય. સત્યલોકમાં બ્રહ્માજી બેઠા બેઠા દર્શન કરે, બરાબર, કમળ ઉપર બેઠા બેઠા. બરાબર, કૈલાસ ધામ માંથી દેખાય, શિવજીના સદાશિવ લોકમાંથી દેખાય, શિવજી બેઠા બેઠા ત્યાંથી દર્શન કરે. આગળ આવશે. બરાબર, સર્વલોકમાં, અને એમની વચ્ચે જે જગ્યા હોય એમાંય વ્યાપેલા છે. મહાત્મા આપના વિસ્મયજનક તથા ઉગ્ર રૂપને જોઈને બધા લોકો ભયભીત થાય છે. પહેલી વાર બતાવ્યું ને, કોઈ જોયું જ નથી, ફર્સ્ટ ટાઈમ, તો ભયભીત થાય. દેવોના સમૂહ આપને શરણે આવી રહ્યા છે. દેવો બધા ભગવાનના શરણે આવે છે અને આપનામાં પ્રવેશી રહ્યા. તેઓમાંના કેટલાક ભયભીત થઈ હાથ જોડીને પ્રાર્થના કરે છે. મહર્ષિઓ અને સિદ્ધોના વૃંદો વૈદિક મંત્રોચ્ચાર કરી રહ્યા છે. કલ્યાણ થાઓ, કલ્યાણ થાઓ. સ્તુતિ કરે ને, ભગવાને પહેલી વાર આવું કંઈક બતાવ્યું છે. બધા પ્રશંસા કરે, સ્તુતિ કરી રહ્યા છે, અને વૈદિક મંત્રો વડે, ગાન વડે આપની સ્તુતિ કરી રહ્યા છે. શિવજીના સર્વ આવિર્ભાવો, શિવજીના જેટલા આવિર્ભાવો છે, જેટલા રુદ્રો છે, એ બધા જ, અને બધા જ આદિત્યો, વસુઓ, સાધ્યો, વિશ્વદેવો, બને અશ્વિની કુમારો, મરુદગણ, પિતૃગણ, ગંધર્વ, યક્ષ, અસુર, સિદ્ધદેવો, બધા જ આપણું દર્શન વિસ્મયપૂર્વક કરી રહ્યા છે. શિવજીએ પહેલી વાર જોયું છે, એટલે એ આશ્ચર્યચકિત છે. ઓહો, મારા ભગવાને વિરાટ સ્વરૂપ બતાવ્યું છે. બરાબર, બધા જોઈ રહ્યા છે. બરાબર, અને હે મહાબાહુ, આપના અનેક મુખ, નેત્ર, બાહુ, જાંગો, ચરણ, ઉદર, ભયાનક દાંતવાળા વિરાટ રૂપને જોઈને દેવો સહિત બધા લોકો વ્યથિત થઈ ગયા છે. અને તે જ પ્રમાણે હું પણ થોડો વ્યથિત થઈ ગયો છું. અર્જુનને એમ થાય છે કે કેતા તો કેવાય ગયું કે વિરાટ રૂપ બતાવું, પ્રચાર કરવો છે મારે, પણ હવે તો થોડુંક મને થોડુંક તકલીફ પડે, કારણ કે વિરાટ સ્વરૂપ પહેલી વાર જોયું એટલું વિકરાળ. બરાબર, મુંજાઈ જાય છે. હે સર્વવ્યાપી વિષ્ણુ, આકાશને, કારણ કે વિષ્ણુ એટલા માટે સંબોધન કરે છે કારણ કે ભગવાન ભૌતિક જગતમાં પ્રવેશ કરે છે વિષ્ણુ સ્વરૂપે. બરાબર, મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ, કારણોદક્ષાય વિષ્ણુ સ્વરૂપે. તો અહીંયા કે છે સર્વવ્યાપી વિષ્ણુ. સર્વવ્યાપી વિષ્ણુ એટલે કે પરમાત્મા તરીકે ભગવાન દરેક કણ કણમાં બિરાજમાન છે. એ વિષ્ણુ આકાશને સ્પર્શતા અનેક તેજસ્વી રંગથી શોભતા આપને, આપના વિસ્ફારિત મુખોને અને આપના અત્યંત જ્યોતિર્મય નેત્રોને જોતા જ મારું ચિત્ત ભયથી વ્યાકુળ થયું છે, અને હું મારા ચિત્તના ધૈર્ય કે શાંતિને હવે જાળવી શકું એમ છું નહીં. બરાબર, ભગવાન કહે છે ધૃતરાષ્ટ્રના બધા પુત્રો પોતાના સર્વે સહાયક રાજાઓ સહિત તથા ભીષ્મ, દ્રોણ, કર્ણ તેમજ અમારા મુખ્ય યોદ્ધાઓ પણ આપના વિકરાળ મુખમાં પ્રવેશ કરી રહ્યા છે. અર્જુન કહે છે, અર્જુનને ટેન્શન હતું ને કે કઈ રીતના હું ભીષ્મને મારીશ, કઈ રીતના ગુરુ દ્રોણને હું મારું, મારા ગુરુ, મારા પિતામહ. ભગવાન કહે છે ઓલરેડી કિલ, બધાને મારી નાખ્યા છે ભાઈ, તારે નિમિત્ત બનવાનું છે, બધા ઓલરેડી ડેડ. બરાબર, તો અહીંયા અર્જુન કહે છે કે ભીષ્મ, દ્રોણ, કર્ણ ખાલી સામેવાળાને, તો કે ના, અમારા મુખ્ય યોદ્ધાઓ છે ને એ પણ આપણા વિકરાળ મુખમાં. જો અહીંયા તમે આ પિક્ચર જોવો ને, આ ભગવાનનું પહેલા મુખની બાજુનું મુખ જોવો ને તમે, તો આમાં બધા આ રીતના જો અંદર પ્રવેશ કરી રહ્યા છે. તમે જો નિરખીને જોવો તો તમને ખ્યાલ આવશે. અહીંયા અર્જુનજી ઉભા છે. બરાબર,
બધા પ્રવેશ કરે છે. એકચ્યુઅલી આ ભગવાન છે એ આપણને મહાવિનાશ કરનારો જે કાળ છે ને એનું દર્શન કરાવી રહ્યા છે. મેં તમને ચોથા અધ્યાયની શરૂઆતમાં કીધું હતું, અને પહેલા અધ્યાયમાં મેં કીધું હતું કે ભગવદ ગીતાના મુખ્ય 5 વિષયો આપણે ભણવાના છે. કયા 5 વિષયો તમારે બોલવાના છે? કયા 5 વિષયો ભગવદ ગીતામાં આપણે ભણવાના હોય? ભગવાન, જીવ, પ્રકૃતિ, કાળ અને કર્મ. ભગવાન, જીવ, પ્રકૃતિ, કાળ, પ્રકૃતિ, કાળ અને કર્મ. હા, એમાંનો જે કાલ સમયની સાપેક્ષમાં આપણે ચોથા અધ્યાયની શરૂઆતમાં જોયું હતું. તમે જોયું હતું ને? સ્લાઇડો યાદ આવે છે ને તમને બધાને? હા, 4 યુગો, દિવ્ય યુગ, મન્વંતર, કલ્પ, બ્રહ્માજીનું આયુષ્ય, એ સમયના સાપેક્ષમાં. અને અહીંયા જે ભગવાન બતાવે છે એ કાળ એટલે કે મહાવિનાશ કરનારો કાળ, સાક્ષાત મૃત્યુ, એ પણ કાળ કહેવાય. એટલે અહીંયા એક કાળની દ્રષ્ટિએ આપણે જોઈ રહ્યા છીએ કે ભગવાન છે અહીંયા કાળ બનીને આવ્યા છે. બરાબર. અને બધાને પોતાના મુખમાં પ્રવેશ કરાવી રહ્યા છે. તેમાંના કેટલાકના મસ્તકોને તો અર્જુન કહે છે કે તમારા દાંતની વચ્ચે ચૂર્ણિત થતા જોઈ રહ્યો છું. તમારા દાંતની વચ્ચે દબાવી દીધા હોય ને, હું આ રીતના જોઈ રહ્યો છું. જેવી રીતે નદીઓના અનેક નીર સમુદ્રમાં પ્રવેશ કરે એવી રીતે આ સર્વ મહાન યોદ્ધાઓ તમારા પ્રજ્વલિત મુખમાં પ્રવેશ કરે છે. નદીઓ તમને બધાને ખબર છે છેલ્લે ક્યાં મળી જાય? સમુદ્રમાં. એ જ રીતના બધા યોદ્ધાઓ તમારામાં મળે. જેવી રીતના ફૂદા વિનાશ માટે સળગતા અગ્નિમાં કૂદે. ફૂદા એટલે તમને ખબર છે એક પ્રકારના જીવડાઓ હોય, અગ્નિ બહુ ગમે, ઉડતા ઉડતા અગ્નિમાં કૂદે. બરાબર. દૂરથી આટલી સારી લાગે તો નજીક જાય તો કેટલી સુંદર લાગતી હશે, એમ કરીને કૂદે. કૂદે એટલે ત્યાં ત્યાં મરી જાય. તેમ બધા લોકો ને પૂરા વેગથી આપના મુખમાં પ્રવેશ કરતા જોઉં છું. પૂર્ણ પુરુષોત્તમ હવે કહે છે, હવે ભગવાન બોલે છે કે હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ છું. ભગવાને કહી દીધું હું જ કાળ છું, અને હું બધા માણસોનો નાશ કરવા આવ્યો છું. તમારા એટલે કે પાંડવોના સિવાયના બંને પક્ષના તમામ યોદ્ધાઓ વિનાશ પામશે. હું બધાને મારી નાખીશ, કારણ કે હું કાળ છું. માટે અર્જુન તું ઉભો થા. શું કહે છે ભગવાન? અર્જુન ઉભો થા અને યુદ્ધ કરવા માટે કટિબદ્ધ થા અને યશ પ્રાપ્ત કર. શું પ્રાપ્ત કર? યશ પ્રાપ્ત કર. ઉભો થા તું અને તારા શત્રુઓને જીતીને સમૃદ્ધ રાજ્યને ભોગવ મારી યોજના દ્વારા. તો તેઓ બધા જ મૃત્યુ પામેલા છે, અને હે સવ્ય સાચી, તું તો યુદ્ધમાં નિમિત્ત માત્ર થવાનું છે. સવ્ય સાચીનો અર્થ શું થાય? સવ્ય સાચીનો બંને હાથથી બાણ ચલાવે, બંને હાથથી બાણ ચલાવી શકે એટલે સવ્ય સાચી. વિનાશ કરનારો કાળ, એમ ભગવાન જે કે છે એ શ્લોક, અને આગળ જે કીધું ને કે ભગવાન તમારું તેજ છે હજારો સૂર્ય જેવું, આ બે શ્લોકના રેફરન્સ લઈ અને રોબર્ટ ઓપનહેમર નામનો એક વૈજ્ઞાનિક છે, એ અહીંથી પરમાણુ બોમ્બ બનાવવાનો જે સિદ્ધાંત છે ને, બરાબર, અહીંથી લે છે. તમને એમ થાય કે આવું ક્યાં લખ્યું છે? બરાબર. એનું ઇન્ટરવ્યુ છે, યુટ્યુબ ની અંદર મળશે તમને. એ ઇન્ટરવ્યુ ઇંગ્લિશમાં છે, તમે સાંભળશો તો એ કહે છે કે હા, ભગવદ ગીતાના આ નંબરના શ્લોક ઉપરથી મને પ્રેરણા મળી પરમાણુ બોમ્બ બનાવવાની. તો વિચાર કરો કે માણસો કોણ કોણ ભગવદ ગીતા વાંચી રહ્યું છે, એ તો તમે જો. બરાબર. પરમાણુ બોમ્બ બનાવવાનો સિદ્ધાંત અહીંથી એ લે છે ને બનાવે છે. પછી બધા ફિટકાર નથી વરસાવતા એના ઉપર, શહેરોના શહેર નાશ થઈ જાય. બરાબર. તો અહીંયા ભગવાન એમ કે છે કે તું નિમિત્ત બન. ઓલરેડી બધા ડેડ છે, બરાબર, બધાને મેં મારી નાખ્યા છે, બરાબર, તારે નિમિત્ત બનવાનું છે. ગેમ સેટ જ છે. એટલે ભગવાન આપણને પણ કહી રહ્યા છે કે તમે ઉભા થાવ, યુદ્ધ કરો, કામ, ક્રોધ, લોભ, મોહ આનાથી લડો. ગેમ સેટ જ છે. તમે એકવાર ઈચ્છા તો કરો, એકવાર તમે મારા પવિત્ર નામનો જપ કરવા માંડો ને બાકી બધાને હું મારી નાખ. તમારે એના માટે કોઈ સ્પેશિયલ પ્રયત્ન નહીં કરવો પડે. ના ના, હું આજે કામ જીતવો છે, ક્રોધ ને મારે જીતવો છે, હું ક્રોધ નહીં કરું. આમ નહીં, આમ નહીં થાય આપણાથી. ભગવાન શું કે છે? મારા નામનો જપ કરો. ગેમ ઓલરેડી સેટ છે. ભગવાન અર્જુનને શું કે છે? મારા શરણે આવી જા, હું કહ્યું એમ કર. ઓલરેડી ગેમ સેટ છે. બધાનો વધ મેં કરી નાખ્યું છે. બરાબર. અને બીજું ભગવાન એમ કે છે કે નિમિત્ત માત્ર થાય. તો આપણે પણ ભગવાનના હાથનું ઇન્સ્ટ્રુમેન્ટ બનવાનું છે. આપણે નિમિત્ત થવાનું છે. તમારે પણ બધાએ આવવાનું છે આગળ. બરાબર. આમાં ઘણી બધી સેવાઓ હોય, વોલેન્ટરી સેવાઓ હોય, ક્લાસ લેવાની સેવાઓ હોય, એડમિનની સેવાઓ હોય, કો હોસ્ટની સેવા હોય. આ બધી સેવા આપણે પણ કરી શકાય. ખાલી તમે ઈચ્છા તો કરો. ગેમ સેટ જ છે. ભગવાન એમ કે છે ગેમ સેટ છે. તમે એકવાર ઈચ્છા કરો કે ના, મારે પણ ટીચર બનવું છે, મારે પણ લેવલ 1 લેવલ 2 લેવું છે, મારે પણ બીજી બધી ટ્રાન્સલેશનની સેવાઓ કરવી છે. ભગવાન કે એકવાર આવો, તમે મારા હાથનું ઇન્સ્ટ્રુમેન્ટ બનો, બાકી ગેમ સેટ છે. બરાબર. તો તમને આ મેં કીધું ને કે કૃષ્ણના હાથનું સાધન કેવી રીતના બનવું, તો તમારે બધા ચેટ બોક્સમાં લખવાનો છે આનો જવાબ.
બરાબર, કે કઈ રીતના તમે શું શું કરીને કૃષ્ણના હાથનું ઇન્સ્ટ્રુમેન્ટ બનો. જો બહુ બધું લાંબુ લિસ્ટ છે, એટલે તમારે બધા ટાઈપ કરવાનું છે કે તમે કઈ રીતના કૃષ્ણના હાથનું ઇન્સ્ટ્રુમેન્ટ બનો, કઈ રીતના તમે નિમિત્ત બનો. બરાબર, કયું કામ કરીને તમે કૃષ્ણને પ્રસન્ન કરી શકો છો, કઈ રીતના તમે નિમિત્ત બનશો. તમે બધા ચેટ બોક્સમાં ટાઈપ કરો. હું આગળના શ્લોકમાં આગળ વધુ છું. દ્રોણ, ભીષ્મ, જયદ્રથ, કર્ણ અન્ય મહાન યોદ્ધાઓ પહેલાથી જ મારા વડે હણાઈ ચૂક્યા છે. ભગવાન એમ કે છે તને બીક હતી ને, દ્રોણને કેમ મારું, ભીષ્મને કેમ મારીશ. ઓલરેડી કિલ અર્જુન, મેં એને મારી નાખ્યા છે. બરાબર, અને માટે તું તેમનો વધ કર, લેશ માત્ર વ્યથિત નહીં થા. યુદ્ધ કર તું, યુદ્ધમાં તું તારા શત્રુને જરૂર પરાસ્ત કરીશ, કારણ કે મેં મારી તો નાખ્યા જ છે. બરાબર, તો તારે ચિંતા કરવાની જરૂર નથી. સંજય ધૃતરાષ્ટ્રને કહ્યું કે રાજા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખેથી આ વચનો સાંભળ્યા પછી ધ્રુજી રહેલા અર્જુને હાથ જોડીને વારંવાર નમસ્કાર કર્યા. ડરતા ડરતા ભગવાન કૃષ્ણને ગદગદ કંઠે કહ્યું. શું કહ્યું? અર્જુન કહે છે, હે ઋષિકેશ, આપના નામના શ્રવણથી જગત હર્ષ પામે છે, અને એ રીતે પ્રત્યેક વ્યક્તિ આપના પ્રત્યે અનુરોધ થાય છે. સિદ્ધ પુરુષો આપને સાદર નમસ્કાર કરે છે, અને અસુરો ભયભીત થઈને આમથી તેમ દોડી રહ્યા છે. યોગ્ય જ થાય. અસુરો હોય ને એ દોડે. ભગવાનનું દર્શન હોય, ભગવાનનું નામ હોય, અસુરો દોડે. આનો અનુભવ કરવો હોય તો કઈ રીતના કરી શકાય? અસુરો આમથી તેમ દોડવા માટે કોણ કહેશે? કોઈ પ્રેક્ટિકલ એક્ઝામ્પલ આપી શકશે? અસુરો આમથી તેમ દોડવા માંડે છે, બોલો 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 બોલો. લલિત કુમાર વેદ પ્રભુ, પ્રેક્ટિકલ એક્ઝામ્પલ આપો, કઈ રીતના અસુરો દોડવા માંડશે? હિરલ પાઠકજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હું બોલું? હા બોલો ડોક્ટર દીપ્તિ. કે આપણે એમ ક્યાંક હોય તો ભગવાન, આપણે ધારો કે અત્યારે મેરેજ ની સિઝન ચાલે છે, તો આપણે મેરેજ માં ગયા તો કઈક ભગવાનની વાત કરીએ તો જે અસુરાજના જમાનામાં કહેવાતા હોય ને, એ બધા રસ નું હોય, તરત જતા રહીએ, હમણાં આવું એમ કરીને. અથવા તો ક્યાંક કીર્તન કે એવું કઈક ચાલતું હોય તો અસુરો હોય ત્યાં આવે જ નહીં. એમ સાવ નજીક જ મંદિર હોય તોય ન આવે, એમ કે આ તો શું રોજ ઊંઘ બગાડે, સવારમાં મંગળા આરતી કરે છે, એમ તો કેવડાવે ભાઈ, અહીંયા અવાજ ન કરતા અમને ડિસ્ટર્બ થાય છે. એ બધા અસુરો કહેવાય. એક્ઝેક્ટલી આવા પ્રેક્ટિકલ એક્ઝામ્પલ અમે જોયા છે. થેન્ક યુ ડોક્ટર દીપ્તિજી. તો ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. ક્યારેક પ્રેક્ટિકલ કરજો. મિત્ર મંડળી તમારી બેઠી હોય, બરાબર, જે મટીરિયલિસ્ટિક, ભૌતિક, કૃષ્ણ ભક્તો નહીં, ભૌતિક, જ્યાં શેર બજારની વાતો થતી હોય, મજા કરવાની વાતો થતી હોય, ત્યાં બેસીને એકવાર માળા કરવાનું ચાલુ કરજો. એને કહેજો તમારા મિત્રોને, ચાલો આપણે માળા કરીએ. જેવી માળા ચાલુ કરશો ને, 1 મિનિટ, 2 મિનિટ, 3 મિનિટ, 5મી મિનિટે બધા ભાગી જશે. છેલ્લે તમે એકલા વળશો. બરાબર છે. અસુરો ભયભીત થઈને ભાગે છે, અને યોગ્ય જ છે. અસુરોને ભગવાનના નામમાં રસ નથી હોતો. આજે અસુરો એટલે કઈ માથે શિંગડા હોય, દાંત બહાર નીકળી ગયા હોય, અસુર ના કહેવાય. અસુરોનો મતલબ એ છે કે જે ભગવદ્ ગીતાને માનતા નથી, જે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ નથી માનતા, બધા જ અસુરો છે. ભાગવતમાં ક્લિયરલી કહે છે, કૃષ્ણને ના માને બધા અસુરો છે. એ મહાત્મા, બ્રહ્માથી પણ શ્રેષ્ઠ આપ આદ્ય દ્રષ્ટા છો, તો પછી તેઓ તમને પ્રણામ શું કામ ના કરે? અર્જુન એમ કે છે કે બ્રહ્માનું સર્જન કરવા વાળા તમે, તો બ્રહ્મા તમને પ્રણામ શું કામ ના કરે? બ્રહ્મા પ્રણામ કરી રહ્યા છે. હે અનંત, હે દેવેશ, દેવોના દેવ, હે જગન નિવાસ, આપ જ પરમ અવિનાશી સ્ત્રોત છો, સર્વ કારણોના આપ કારણ છો, અને ભૌતિક જગતથી આપ પરે છો. જગત તમે બનાવ્યું છે, પણ તમે ભૌતિક જગતમાં આવતા નથી. તમને કર્મોના ફળો, કર્મના બંધન થતા નથી. આપ આદ્ય પરમેશ્વર, સનાતન પુરુષ, દ્રશ્ય જગતના અંતિમ આશ્રય સ્થાન છો, સર્વજ્ઞ છો, આપ જ સર્વજ્ઞ છો, આપ પરમ આશ્રય સ્થાનરૂપ છો, ભૌતિક ગુણોથી પરે છો, અનંતરૂપ સંપૂર્ણ દ્રશ્ય જગત આપના દ્વારા વ્યાપ્ત છે. હવે અર્જુનજી ને એમ થાય છે કે બરાબર, શું થાય છે? તો કે જયારે ભગવાન નાના હતા તો વેકેશન કરવા આવતા હોય ને, મામા ફૂઈના હતા, બંને એકાબીજાને ત્યાં વેકેશન કરવા જાય. હવે તો ત્યારે તો ઠઠ્ઠા મસ્કરી થતી હોય. હવે અર્જુનજીને એ વસ્તુ યાદ આવે છે કે આપને મારા મિત્ર તરીકે માનીને મેં આપને ઘણી વખત હે કૃષ્ણ, હે યાદવ, હે સખા, આવા અવિચારી સંબોધનોથી મેં તમને બોલાવ્યા છે, કારણ કે હું તમારા મહિમાથી અજાણ હતો. બરાબર, કારણ કે ભગવાને અર્જુને યોગ માયામાં મૂકેલા છે. અર્જુનને ખબર ના પડવા દે કે પોતે ભગવાન છે. યોગ માયાનો પડદો આવી જાય, અર્જુનને ખબર ના પડે, ત્યારે મસ્તીઓ ચાલુ થાય. બરાબર, તો આવી મૂર્ખામીથી કે પ્રેમવશ જે કઈ મેં કર્યું હોય ને, કૃપા કરીને ભગવાન મને માફ કરજો. એકચ્યુઅલી ખરેખર ક્ષમા માંગવાની જરૂર નથી, પણ અર્જુનજી છે ક્ષમા માંગી રહ્યા છે, કારણ કે અર્જુનજીને એ પોઝિશન યાદ છે. બરાબર, અને ભગવાનની ક્ષમા માંગવાની જરૂર, ભગવાનને ગમે છે. ભગવાનના એના મિત્રો ભગવાનની મસ્તી કરે, બરાબર, એ ભગવાનને ગમે છે, એટલે તો ભગવાન યોગ માયામાં મૂકે છે. બરાબર,
અને મેં ઘણીવાર વિનોદમાં, વિશ્રામમાં, ક્યારેક આપણે ભેગા સુતા હતા ત્યારે, ક્યારેક બેઠા હોય ત્યારે, જમતી વખતે, ને કોઈક વખત એકલા હોય, ક્યારેક તો બધા મિત્રો ભેગા થયા હોય તો તમને એક કોર્નર કરીને અમે બધા ભેગા થઈને તમારી પટ્ટી ઉતારી હોય. આપણે બધા કરતા હોય ને, આપણા બધા મિત્ર મંડળ, જૂનું મિત્ર મંડળ ભેગું થયું હોય, પછી એકાદાને ટાર્ગેટ કરીને પછી શું કરે, એને ઉતારવાનું ચાલુ કરે. તો કે આવું તો મેં કર્યું છે ભાઈ. બરાબર. અર્જુન કહે છે ભગવાન હવે મને ખબર પડે છે, બરાબર, કે અચ્યુત કૃપા કરીને આ બધા અપરાધો તમે મને માફ કરજો. બરાબર. અર્જુનજી માફી માંગે છે. તો મારા માટે અભૂતપૂર્વ એવા આપના આ વિશ્વરૂપનું દર્શન કરીને હું આનંદ વિભોર થયો છું. પરંતુ તેની સાથે મારું મન ભયથી વિચલિત થયું છે. હે દેવેશ, એ જગતના આધાર, આપ મારી ઉપર પ્રસન્ન થાવ અને મને પુરુષોત્તમ પરમેશ્વર રૂપે આપના ભગવત સ્વરૂપનું પુનઃ દર્શન આપો. અહીંયા અર્જુનજી છે ને, એ એકચ્યુઅલી આમ જોવો છે ને, થોડીક ચાલાકી કરી રહ્યા છે. પેલા એને વિરાટ સ્વરૂપની ડિમાન્ડ કરી લીધી, બધાને બતાવી દીધું. શું બતાવી દીધું? કે કૃષ્ણ ભગવાન છે ને વિરાટ સ્વરૂપ એ જ બતાવે, બીજું કોઈ બતાવી શકે નહીં. બરાબર છે. હવે અહીંયા અર્જુનને એમ થાય કે ઘણા બધા માણસોના ડાઉટ હોય કે વિષ્ણુમાંથી કૃષ્ણ આવે છે કે કૃષ્ણમાંથી વિષ્ણુ આવ્યા છે. તમારા બધા મનમાં પણ આ ડાઉટ હોય. બરાબર. કે વિષ્ણુજી છે એના 10 અવતાર છે અને એમાં કૃષ્ણ દ્વાપર યુગમાં આવે છે. બધાને આપણને આવું જ બધું સમજાવવામાં આવે છે. એટલે અર્જુનજી એમ કે છે કે કૃષ્ણ તમે જ વિષ્ણુ છો ને, તમારામાંથી વિષ્ણુ આવે છે ને, તમે બતાવી દો. આ તમે પ્રૂવ કરી દો કે તમારી અંદરથી જ વિષ્ણુ છે એ આવે છે. ઓરિજિનલ તમે છો એ તમે કહી દો. એટલે શું કે છે કે હે વિશ્વરૂપ, 1000 ભુજાઓ વાળા પ્રભુ, હું આપના મુકુટધારી ચતુર્ભુજ સ્વરૂપનું દર્શન કરવા, પેલા વિરાટ સ્વરૂપ અને હવે એમ કે છે 4 હાથ વાળું, કે જેમાં શંખ, ચક્ર, ગદા, પદ્મ છે ને, આવું. એટલે કયું? તો કે નારાયણ વાળું સ્વરૂપ તમે મને બતાવો. બરાબર. આની મારી ઈચ્છા છે. હે કુરુવીર શ્રેષ્ઠ, તારાથી પૂર્વે, ભગવાન કે છે કે તારાથી પૂર્વે મારા વિશ્વરૂપનું કોઈએ દર્શન નથી કર્યું. કારણ કે ભૌતિક જગતમાં મારા આ રૂપનું દર્શન ન તો વેદો વાંચવાથી થાય, ન તો યજ્ઞ કરવાથી થાય, ન તો દાન કરવાથી થાય, સત્કર્મ કરવાથી, ના તો કઠોર તપ કરવાથી ના થાય. શક્ય નથી. આ બધી વસ્તુથી મને જાણી શકાતો નથી. ભગવાન કે છે કે તું મારા ભયાનક રૂપને જોઈને અત્યંત વ્યથિત થયો છે, મૂંઝાઈ ગયો છે. એક કામ કરીએ, આપણે એને સમાપ્ત કરીએ. ભગવાન સમાપ્ત કરી રહ્યા છે, પૂરું કરી રહ્યા છે. ઓડિયો વિઝ્યુઅલ પ્રેઝન્ટેશન ચાલુ કર્યું હતું ને, ટ્રિલિયન ડી વાળું વિશ્વરૂપ દર્શન. ભગવાન કે હવે એને આપણે સમાપ્ત કરીએ ને તું હવે શાંત થા, શાંત મનથી તને ગમતા સ્વરૂપનું દર્શન કર. બરાબર. હવે અર્જુનને ડિમાન્ડ કરી હતી, કયું? તો કે નારાયણ વાળું સ્વરૂપ બતાવો. હવે સંજય કે છે કે અર્જુને આ પ્રમાણે કહ્યા પછી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણએ તેનું ચતુર્ભુજ સ્વરૂપ બતાવ્યું. કેવું? સાચું ચતુર્ભુજ સ્વરૂપ. સાચું એટલે કે ભૌતિક જગતમાં પ્રવેશ કરે છે એ મહાવિષ્ણુ જે છે એ, બરાબર, ગર્ભોદક્ષાય વિષ્ણુ છે, એ પરમાત્મા સ્વરૂપે ક્ષીરોદક્ષાય વિષ્ણુ છે. એનું જે સાચું જે સ્વરૂપ છે ચતુર્ભુજ છે. આપણા હૃદયમાં પરમાત્મા સ્વરૂપે કૃષ્ણ છે, પણ એ દ્વિભુજ સ્વરૂપ નથી. શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ હૃદયમાં નથી, તે ચતુર્ભુજ છે. એટલે કે છે કે સાચું ચતુર્ભુજ સ્વરૂપ છે ને એ દર્શાવ્યું. અને છેલ્લે તો કે દ્વિભુજ રૂપ બતાવ્યું. કયું? દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ છે ને એ બતાવ્યું છેલ્લે. બરાબર. અને અર્જુનને ઉત્સાહિત કર્યું. હવે જ્યારે અર્જુનને ભગવાન કૃષ્ણનું તેમના મૂળ રૂપમાં દર્શન થયું. મૂળ રૂપ એટલે કયું? દ્વિભુજ શ્યામ સુંદર. કન્ફ્યુઝ નહીં થતા, બહુ મહત્વનો ટોપિક છે આ છેલ્લા જે શ્લોકો રહ્યા એ. મૂળ રૂપ એટલે શ્યામ સુંદર, મૂળ રૂપ એટલે ચતુર્ભુજ નારાયણ નહીં. ત્યારે તેને કહ્યું કે હે જનાર્દન, આપનું અત્યંત સુંદર મનુષ્ય સમાન, જો મનુષ્ય સમાન 2 હાથ વાળું મનુષ્ય સમાન રૂપનું દર્શન કરી અને હું હવે સ્વસ્થ ચિત્ત વાળો થયો છું અને મારી મૂળ પ્રકૃતિને પુનઃ પ્રાપ્ત કરી. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર હવે કહે છે કે અર્જુન, તું અત્યારે જે મારા રૂપને જોઈ રહ્યો છે, કયું રૂપ? તો કે દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર ત્રિભંગ લલિત સ્વરૂપ. એને તું અત્યારે જોઈ રહ્યો છે. આના દર્શન કેવા છે? દુર્લભ છે. કેવા છે? દુર્લભ છે. અને આ દર્શનનો આ અવસર, આ દર્શન કરવાનો અવસર દેવો પણ શોધતા હોય છે. મહાદેવજી વારંવાર આવે કે નહીં? કૃષ્ણ નાના નાના પારણિયામાં ઝૂલતા હોય અને આવે કે ને, શું બનીને જાવું? સાધુ બનીને જાવું, સંત બનીને જાવું, ફકીર બનીને જાવું? પેલું છે ને ભજન, નગર મેં જોગી આયા, નગર મેં જોગી. છેલ્લે તો કે ભાઈ હાલો સાધુ બનીને જાય. શિવજી જાય છે ને, ભિક્ષામ દેહી, યશોદા માતાજી બહાર નીકળે, મોતી, રત્નો, ફળ ફળાદી લઈને આપે છે. શિવજી શું કે છે? ચપટી ભભૂત મેં ખજાના કુબેર કા. ભાઈ હું તો ત્યાગી છું. બરાબર. હું તો મારી કૃષ્ણની સેવામાં લાગેલો છું. કૃષ્ણજી એમ કે સમુદ્ર મંથનમાં વિષ નીકળે, અઘરામાં અઘરું કામ કોણ? તો કે હું કરી લઉં. ગંગાજીને પૃથ્વી ઉપર લઈ આવવાના, તો કે કોણ? તો કે હું જટામાં હું ધારણ કરી લઉં. બરાબર.
બાકી તો ગંગાજી નીકળે વામન દેવના અંગૂઠામાંથી, ભગવાનના અંગૂઠામાંથી નીકળે એ ચરણામૃત છે, બરાબર. ધારણ કોણ કરે છે? શિવજી. અઘરામાં અઘરું કામ એ કરે. એવી રીતના શિવજી જાય છે, દર્શન કરવા છે, દર્શન કરે, પ્રદક્ષિણા કરે, પછી આગળ ફરીથી દર્શન કરવા છે, બીજી વાર જાય છે. તો માતાજી ઓળખી નથી શકતા, એને એમ કે કોઈક અઘોરી છે. આપણે વાત થઈ હતી ને આશેશ્વર મહાદેવ, કોઈક અઘોરી છે, બરાબર. કહેવાય કે વળગી જશે તો, બરાબર, નજર લાગી જશે તો. શિવજી ખૂબ જ રુદન કરે છે, મને દર્શન ના થયા, આ વખતે મારા ભગવાનના દર્શન ના થયા. બહાર જઈને બેસે છે ટેકરી ઉપર, વૃક્ષની નીચે, બરાબર. અને કૃષ્ણને તાવ આવી જાય છે. ગમે કોઈ દી ભગવાન એના ભક્ત આવ્યા છે દર્શન કરવાના, દર્શન ના થયા. ભક્ત દુખી છે તો ભગવાન પણ દુખી, બરાબર. ભગવાનને તાવ આવે, બરાબર. યશોદા માતાજી બોલાવે ને આવો, એ કે દર્શન થાય. આવી રીતના શિવજી, બરાબર. પછી ભગવાન મોટા થાય તો કે મને રાસલીલામાં આવે છે ને શિવજી, મારે રાસલીલામાં એન્ટ્રી. ગોપીઓ કે નહીં, અહીંયા ખાલી સ્ત્રીઓને એન્ટ્રી છે ભાઈ, અહીંયા આ બધું બરાબર ગળામાં સાપ ને આ બધું ના ચાલે. તો કે તો શું કરવું? યમુનાજીમાં જાઓ, ડૂબકી મારીને આવો. ગોપીઓ કે છે શિવજીને, યમુનાજીમાં જાઓ, ડૂબકી મારીને આવો. ડૂબકી મારીને આવે, સરસ મજાના ગોપેશ્વર મહાદેવ, બરાબર, ગોપી બનાવી દે. મહાદેવને ગોપી બનાવી દે, બરાબર. અને પછી મહાદેવ જાય છે, બરાબર, ક્યાં? રાસલીલા કરવા. બીજી ગોપીઓ ઓળખી નથી શકતી. એક સરસ લીલા પણ આવે છે, આમ મહાદેવનું શરીર તો આમ બાંધો અટોકટો ને, બરાબર, પૂરી હાઈટ ના જોરદાર બોડી. બીજી ગોપીઓને એમ થાય આવી ગોપી તો કોઈ હતી નહીં, કે આ બોડી બિલ્ડર ગોપી કોણ આવી ગઈ છે, કે આ રાસલીલાની અંદર, બરાબર. પછી બધી એને કાઉન્ટર કરે, ભાઈ કોણ છો તમે, બોલો. કે આવી ગોપી અમારામાંથી કોઈ છે જ નહીં, આવી કહેવાય હટ્ટી પટ્ટી, બરાબર. પછી કૃષ્ણ પોતે કહે છે કે એ શિવજી છે, બરાબર, મારા પ્રિય ભક્ત છે, રાસલીલામાં આવ્યા છે, બરાબર. તો આવી રીતના દેવોના દેવ મહાદેવ, એના સિવાયના બ્રહ્માજી, ઇન્દ્ર, બધા દેવો જે છે ને એ ભગવાનનું આ જે સ્વરૂપ રહ્યું ને, જો તમારી સામે છે સુંદર મજાનું પિક્ચર, આ દર્શન કરવા માટે બધા લલાયત હતા, બરાબર. દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર ત્રિભંગ સ્વરૂપ. ત્રિભંગ શું કામ? જો કૃષ્ણ ક્યારે ઉભા હોય તમે જોઈએ છે, કૃષ્ણ આમ ઉભા હોય, આમ સીધા શાંતિથી, આમ એકદમ સ્ટ્રેટ. રામને જુઓ, પ્રભુ શ્રી રામને, રામ એકદમ સીધા આ રીતના હોય. કૃષ્ણ તો કેવા છે? ટેડા મેડા છે. આમે ટેડા મેડા સમજમાં ના આવે તમને. એટલે આ અહીંથી વળેલા હોય, મોઢું આમ હોય, અહીંથી વળેલા હોય, છેલ્લે પગે વળેલા, આમ 3 જગ્યાએથી વળીને આમ ઉભા હોય, બરાબર. એટલે એને કહેવાય ત્રિભંગ લલિત, બરાબર. તો હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા મને મૂળ રૂપમાં જોઈ શકાય. જો મૂળ રૂપમાં દર્શન કરવું હોય, મૂળ રૂપ એટલે કયું? આ. એટલે આના ઉપરથી આપને એ ખબર પડી કે વિશ્વરૂપ પણ કૃષ્ણ બતાવી શકે છે, અને સાથે સાથે નારાયણ જે છે, વિષ્ણુ છે ને, કૃષ્ણમાંથી આવે છે. કૃષ્ણ અવતાર પણ છે અને અવતારી પણ છે. આ આપણને મગજમાં ઉતરતા બહુ વાર લાગે, કારણ કે આવું આપણને કોઈ સમજાયું નથી આજ સુધી. આપણને બધા એવું કીધું છે કૃષ્ણ છે દ્વાપર યુગમાં આવે અને વિષ્ણુના અવતાર છે, બરાબર. પણ જયારે ભાગવતમના સંદર્ભમાં ભગવદ્ ગીતા સમજીએ, અને જ્યારે ખરેખર 11મા અધ્યાયના છેલ્લા શ્લોકો બરાબર રીતના જો આપણે સમજવાની કોશિશ કરીએ, ત્યારે ખબર પડે આપણને કે ના, મૂળ સ્વરૂપે તો એ કૃષ્ણ છે, અને એ મૂળ સ્વરૂપે જ દ્વાપર યુગમાં આવે છે. અને એની પેલા જે કઈ પ્રભુ શ્રીરામ આવે, વામનદેવ આવે, નરસિંહદેવ આવે, એ પણ કૃષ્ણમાંથી આવે છે. અને સ્વયં વિષ્ણુ જે છે એ પણ કૃષ્ણમાંથી આવે છે, બરાબર. અને આ મૂળ રૂપે જાણવું હોય તો શું? તો કે ભાઈ અનન્ય ભક્તિ. આના સિવાય કોઈ રસ્તો છે? આ ભગવાન એમ કહે છે કે ના, યજ્ઞ દ્વારા મને જાણી શકાશે મૂળ રૂપે, વેદો વાંચીને મને મૂળ રૂપે જાણી શકાય, એમ કે છે ભગવાન. શું કે છે? ભક્ત્યાત્વ અનન્યા શક્ય, માત્ર અનન્ય ભક્તિ. બોલો, કેવી અનન્ય ભક્તિ? એટલે કેવી ભક્તિ? અન્ય કોઈ નહીં. અન્ય કોઈ નહીં. પણ આપણે તો ભાઈ અહીંયા જાય, આની ભક્તિ કરીએ, ઓની ભક્તિ કરીએ, આને દીવો કરીએ, ઓને દીવો કરીએ, આને નામ જપ, ઓનાય નામ જપ કરતા હોઈએ છીએ, બરાબર. તો એને કહેવાય વ્યભિચારિણી ભક્તિ. અને વ્યભિચારિણી ભક્તિથી કોઈ દિવસ ભગવત ધામ જઈ શકાતું નથી. કોઈએ કરી છે? નરસિંહ મહેતાએ વ્યભિચારિણી ભક્તિ કરી? નહીં, ઓનલી કૃષ્ણ. મીરાબાઈએ કરી? ઓનલી કૃષ્ણ. સદગોસ્વામીઓ કરી? નહીં, ઓનલી કૃષ્ણ. શીલ પ્રભુપાદજી? ઓનલી કૃષ્ણ. સંત તુકારામ? ઓનલી કૃષ્ણ, બરાબર. આવા તો હજારો નામ છે, બરાબર. માત્ર કૃષ્ણ સિવાય કોઈ, બરાબર. આ ભક્તિ કેવી કહેવાય? અનન્ય ભક્તિ. એના સિવાય બધા જે છે એ પૂજનીય છે, વંદનીય છે. મંદિરે પણ જવાનું, દંડવત પ્રણામ પણ કરવાના, પણ પૂજા કોની થાય મનમાં ખબર હોવી જોઈએ. ઓરિજિનલ પર્સનાલિટી, સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ કોણ? તો કે કૃષ્ણ. પૂર્ણ પુરુષોત્તમ કોણ? કૃષ્ણ. બાકી બધા તો કે એમના અધિકારીઓ છે, એમના પ્રિય ભક્તો છે, બરાબર. તો મૂળ રૂપે અનન્ય ભક્તિ દ્વારા જાણી શકાય કે જે રીતે હું અત્યારે તારી સામે ઉભો છું,
એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય. જો આ સ્ટેટમેન્ટ એ જોરદાર છે કે ભગવાન એમ કે છે કે મને તમે પ્રત્યક્ષ દર્શન કરી શકો છો. આપણે એમ થાય કૃષ્ણના પ્રત્યક્ષ દર્શન થતા હશે? ભગવાન આ પાડે છે, યસ, નરસિંહ મહેતાને થયા હતા ને, પ્રત્યક્ષ દર્શન થાય, રૂબરૂ થાય, બરાબર છે. અને કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામીશ. તું જો ભાઈ મારી અનન્ય ભક્તિમાં આવીશ ને તો તું મારા જ્ઞાનના રહસ્યોને પામીશ, નહીતર તું મારા જ્ઞાનના રહસ્યોને પામી શકીશ નહીં. તું વાંચી લે ગમે એટલી વાર ભગવદ્ ગીતા, પણ જો તને મારા પ્રત્યે પ્રેમ નથી, બરાબર, તું મારો ભક્ત થવાની કોશિશ નથી કરતો, તને ભગવદ્ ગીતા નહીં સમજાય. હે પ્રિય અર્જુન, સકામ કર્મો તથા માનસિક તર્ક વિતર્કોના સંસર્ગ દોષથી રહિત થઈને બે વસ્તુ છે, સકામ કર્મો, સારા કર્મો, પુણ્ય કર્મો, નામના મેળવવા માટેના કર્મો, આ બધું છોડી અને માનસિક તર્ક વિતર્કો. માનસિક તર્ક વિતર્કો એટલે કેવા? ખરેખર કૃષ્ણ જ ભગવાન હશે? ખરેખર ભગવાને ભગવદ્ ગીતા એને જ બોલી હશે કે બીજા કોઈ બોલી હશે? અંદર કોઈ બીજા આવીને કોઈ પરમ તત્વ, કોઈ નિરાકાર ને કોઈ, એને તો ભગવદ્ ગીતા નહીં બોલી હોય ને. આ બધા માનસિક તર્ક વિતર્કો છે. જયારે ભગવાન કૃષ્ણ ભગવદ્ ગીતામાં ક્લિયર કરી કે છે ભગવદ્ ગીતા મેં બોલેલી છે, ભગવાન હું જ છું, મત પરતરમ નાન્યતમ કિંચિત અસ્તિ ધનંજય, બરાબર. હૃદયમાં બિરાજમાન ઈશ્વર પણ હું જ છું, સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો, હૃદયમાં બિરાજમાન હું જ છું, એ જ ઈશ્વર છે અને મારા પરમાત્મામાં કોઈ તફાવત પણ નથી. ભગવાન ક્લિયરલી કહે છે ને. તો જે મને જ પોતાના જીવનનું પરમ ધ્યેય માને છે, બરાબર, માનસિક તર્ક વિતર્કો અને સકામ કર્મોથી રહિત થાય અને શુદ્ધ ભક્તિ કરે, અને જીવનનું ધ્યેય શું? તો કે હું. કર્મ કોના માટે? તો કે મારા માટે, બરાબર. ધ્યેય કોણ? તો કે કૃષ્ણ. અને આ રીતના જો કોઈ, બરાબર, ભાવનામાં રહે, અને સાથે સાથે તો કે જીવ માત્ર પ્રત્યે મૈત્રી ભાવ રાખવાનો ભગવાન છેલ્લે ઉમેરે છે. શું? તો કે જીવ માત્ર, એવું નહીં કે ભાઈ કૃષ્ણની ભક્તિમાં તમે આવી ગયા, કૃષ્ણ ભાવના અમૃતમાં તમે એડવાન્સ થઈ ગયા એટલે બીજા બધા તમારા માટે તુચ્છ છે. ના ના, મારે બીજા કોઈ જીવો માટે, ફેમિલી માટે, બરાબર, એના માટે કઈ લેવા દેવા નથી, સમાજ માટે મારે લેવા દેવા નથી. ભગવાન કે નહીં, સર્વ જીવો પ્રતિ મૈત્રી ભાવ. અને આ મૈત્રી ભાવનો ખરો અર્થ શું છે? મિત્ર હોય એ શું કરે? મિત્ર તો કે ભાઈ જે કપરા સમયમાં આપણે મદદ કરે ને એ મિત્ર. તો ખરેખર કપરો સમય એટલે શું? ખરેખર કપરો સમય એટલે શું છે જીવોનો? કૃષ્ણને ભૂલી જવું ને, આનાથી વિશેષ બીજો કોઈ કપરો સમય છે નહીં. તો એ રીતના આપણે બધા પ્રત્યે મૈત્રી ભાવ રાખી અને સમાજમાં, ઘર પરિવારમાં બધાને આપણો જે મૈત્રી ભાવ જે છે એ દર્શાવીએ અને બધાને કૃષ્ણ ભાવના મૂર્તમાં લઈ આવીએ. ભગવાન ઇનડાયરેક્ટલી કહે છે. અને એ રીતના જો તું આગળ વધીશ તો ભગવાન કહે છે કે નક્કી મને પામીશ, નક્કી મને પામીશ. અહીંયા આ જે પિક્ચર છે તમને બધાને ખબર છે, અજામિલ, આપણે જોયો તો ને પ્રસંગ. અજામિલ છે છેલ્લે હરિદ્વારમાં ભગવાનના પવિત્ર નામનો જપ કરે છે અને સ્પેશિયલ વિમાન છે અજામિલને લેવા માટે આવે છે, બરાબર, પ્રસંગ છે. તો આજનો આ સુંદર મજાનો વિરાટ સ્વરૂપ વાળો અધ્યાય છે એ અહીં પૂર્ણ થાય છે અને તમે બધાએ ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યો. તમારો બધાનો આભારી છું. આ અધ્યાય ઉપરથી બે વસ્તુ બહુ ક્લિયર થાય છે કે એક તો વિરાટ સ્વરૂપ માત્ર કૃષ્ણ બતાવી શકે છે. એટલે કોઈ પણ તમને આલી મવાલી, બરાબર, આવીને એમ કે ના ના હું એ ભગવાન છું, હું તમને આ મંત્ર આપીશ ને તમે ભગવાન બની જશો, એને કહેવાનું કે એકવાર વિરાટ સ્વરૂપ બતાવી દો. ઘણા બધા મૂર્ખાઓ એમ કે ને કે આગળ વિભૂતિ યોગ હતો, વિભૂતિ યોગમાં ભગવાને શું કીધું હતું કે ભાઈ નદીઓમાં હું ગંગા છું, ઋષિઓમાં હું નારદ છું, ભગવાને કીધું હતું ને, રુદ્રોમાં હું શંકર છું. તો ઘણા બધાને એમ થાય ભગવાને કીધું છે, મને કહેવામાં શું વાંધો, હું કહી દઉં, બરાબર. મેં થોડીક ભગવદ્ ગીતા વાંચી, થોડુંક ધ્યાન તપ કરી લીધું છે ને, બરાબર, હું એ કહી દઉં. મેં થોડીક સિદ્ધિ મેળવી લીધી છે, હું કહી દઉં નદીઓમાં હું એ ગંગા છું, ઋષિઓમાં હું એ નારદ છું. કહેવામાં શું જાય ભાઈ? તો એને કહેવાનું કે કહેવામાં શું જાય ને, પ્રેક્ટિકલ થઈ જાય. ભગવાને પ્રેક્ટિકલ બતાવ્યું હતું. ભગવાને કીધું હતું કે રુદ્રોમાં હું શંકર છું, તો એને બતાવ્યું હતું, એની અંદર શિવજી બતાવ્યા હતા, અર્જુન, બ્રહ્માજી બતાવ્યા હતા, બરાબર. તો ચલો પ્રેક્ટિકલ બતાવો. એટલે આ વસ્તુ કે કોઈકને ભગવાન માનતા પહેલા, બરાબર, 10 વખત વિચારવાનું, 11મો અધ્યાય યાદ કરવાનું. અને બીજું તો કે વિષ્ણુજી છે, નારાયણજી છે, એ પણ ક્યાંથી આવે છે? કૃષ્ણની અંદરથી. મૂળ અવતાર ઓરિજિનલ કોણ છે? કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અધ્યાય 3 શ્લોક નંબર 28, એમાં સુખદેવ ગોસ્વામીજી, સુત ગોસ્વામીજી, વેદ વ્યાસજી સ્વયં કહી રહ્યા છે. શું કે છે? એતે ચાંસ કલા પુંસ કૃષ્ણ તું ભગવાન સ્વયં. કોણ ભગવાન છે? કૃષ્ણ. એના સિવાયના બાકીના બધા તો કે એની કલા છે, એના અંશો છે, એના વિસ્તારો છે. ઓરિજિનલ કોણ?
કૃષ્ણ. કૃષ્ણમાંથી જ પેલો વિસ્તાર થાય શંકરષણજી. આપણે જોયું તો ને ગોલોક ચાટ ભણ્યા હતા. પેલા 4 વિસ્તાર થાય શંકરષણ, પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ, વાસુદેવજી. બરાબર. પછી ફરીથી એના એ 4 વિસ્તાર થાય. પછી એમાંથી પહેલો પુરુષ અવતાર જે છે મહાવિષ્ણુ, એમાંથી ગર્ભોદક્ષાય વિષ્ણુ, એમાંથી શિરોદક્ષાય વિષ્ણુ. બરાબર. આપણે જોયું હતું. અને શિરોદક્ષાય વિષ્ણુ છે એમાંથી બીજા બધા ભગવાનના લીલા અવતારો, ગુણ અવતારો, શક્ત્યાવેશ અવતારો, યુગ અવતારો, મન્વંતર અવતારો, આ બધા અવતારો પ્રગટ થાય. બરાબર છે. પણ ક્યાંથી આવ્યું બધું? ઓરિજિનલી ક્યાંથી? તો કે બધાનો સોર્સ કયો? તો કે અહમ સર્વસ્ય પ્રભવો, બધાનો બરાબર ઉત્પત્તિ કરતા હું છું. દેવી દેવતાઓ હોય કે મારા પોતાના બીજા વિસ્તારો, બધા મારામાંથી આવે છે. આ કન્સેપ્ટ છે ક્લિયર થવો જોઈએ આપણાની અંદર, આ ચેપ્ટર વાંચી સમજી. ઓકે, તો મારી વાણીને વિરામ આપું છું. ખૂબ શાંતિપૂર્વક તમે બધાએ સાંભળ્યો. મારો બધાનો આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ રામ.